Namo Hidrarai. Namo Hidrarai. Namo Arihantaram. Namo Arihantaram. Namo Sitaram. Namo Sitaram. Namo Ayaviyaram. Namo Ayaviyaram. Namo Vasayaram. Namo Vasayaram. Namo Loe Sabasavam. Namo Loe Sabasavam. Aiso Panchanamukaro. Aiso Panchanamukaro. Sabha Bhavaparasaro. Sabha Bhavaparasaro. Mangalanancha Sabvesi. Mangalanancha Sabvesi. Paramam Havai Mangalam. Paramam Havai Mangalam. Om Namo Bhagavate Vasudevaya. Om Namo Bhagavate Vasudevaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Jai Satchidananda. Jai Satchidananda. Pratyakshadana Bhavani Sakshiye. Pratyakshadana Bhavani Sakshiye. Vartamane Mahavide Kshetrama Vicharta. Vartamane Mahavide Kshetrama Vicharta. Tirthankar Bhagavan Sri Simanta Swami ne. Tirthankar Bhagavan Sri Simanta Swami ne. Atyanta Bhakti Purva Namaskar Karushu. Atyanta Bhakti Purva Namaskar Karushu. Vasalya Murti Sri Dada Bhagavane. Vasalya Murti Sri Dada Bhagavane. Atyanta Bhakti Purvak Namaskar Karushu. Atyanta Bhakti Purvak Namaskar Karushu. 33 Koti Devi Devtaone. 33 Koti Devi Devtaone. Atyanta Bhakti Purvak Namaskar Karushu. Atyanta Bhakti Purvak Namaskar Karushu. Vidrag Sasan Devi Deviyone. Vidrag Sasan Devi Deviyone. Atyanta Bhakti Purva Namaskar Karuchu. Atyanta Bhakti Purva Namaskar Karuchu. Nishpakshpati Sasan Devi Deviyone. Nishpakshpati Sasan Devi Deviyone. Atyanta Bhakti Purva Namaskar Karuchu. Atyanta Bhakti Purva Namaskar Karuchu. Akshetrana Rakshak Devi Devtaone. Akshetrana Rakshak Devi Devtaone. Atyanta Bhakti Purvak Namaskar Karuchu. Atyanta Bhakti Purvak Namaskar Karuchu. Akha Brahmana Jeev Matrana Yasurupne. Akha Brahmana Jeev Matrana Yasurupne. Atyanta Bhakti Purvak Namaskar Karuchu. Atyanta Bhakti Purvak Namaskar Karuchu. Jagat Bharna Sant Purushonu Yogvan. Jagat Bharna Sant Purushonu Yogvan. Jagat Bharna Sat Purushonu Yogvan. Jagat Bharna Sat Purushonu Yogvan. Ane Prakat Jnani Purush Dada Bhagavanu Yogvan. Ane Prakat Jnani Purush Dada Bhagavanu Yogvan. Samast Vishwanu Kalyan Karo Kalyan Karo Kalyan Karo. समस्त विश्वनु कल्याण करो कल्याण करो कल्याण करो. अने कल्याण करवानु निमित्त बनवानी. अने कल्याण करवानु निमित्त बनवानी. अम सौ महात्माओने. अम सौ महात्माओने. परम सत्या को सत्या को सत्या को. परम सत्या को सत्या को सत्या को. जगतना सर्वजीवो सुखने शांति ने पामो. जगतना सर्वजीवो सुखने शांति ने पामो. जगतना सर्वजीवो समाधान ने पामो. जगतना सर्वजीवो समाधान ने पामो. जगतना सर्वजीवो मोक्ष ने पामो. जगतना सर्वजीवो मोक्ष ने पामो. जगत कल्याण हो. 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 हे श्री परमावती माँ. हे श्री परमावती माँ. हे श्री चतुर्वेदी माँ. हे श्री चतुर्वेदी माँ. हमें आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी. हमें आपने अत्यंत भक्ति पूर्वक नमस्कार करी. अरे प्रार्थना करिए सिद्ध. अरे प्रार्थना करिए सिद्ध. हम सर्वे महात्माओं ने. हम सर्वे महात्माओं ने. मोक्ष मार्ग ने लायक. मोक्ष मार्ग ने लायक. अने सहायक संजोगो. अने सहायक संजोगो. प्राप्त थाओ प्राप्त थाओ प्राप्त थाओ प्राप्त थाओ प्राप्त थाओ प्राप्त
तथा हे श्री अम्बेमा हे श्री भद्रकाली माँ हमें आपने अत्यंत भक्तिपूर्वक नमस्कार करी अरे प्रार्थना करी छे प्राप्त मई वचन कायाती आ जगत ना कोई पण जी ने परम शक्ति आपो जय सच्चिदानंद आध्यात्म विज्ञान ऊपर बात चाले छे आज भी क्यों सवाजी खूब बिजी हता जे थाले बदा आचार्य भगवान को प्रवास जो मुक्त न दिया कला तो अपने से है इतने धीमे धीमे बताने समझाने का है विज्ञान सूचे धर्म सूचे धर्मना मार्गे मानव जन्म में आगर बढ़े ऐसे धार्मिक प्रश्न उठाता है धर्म के अंदर जब आगर बढ़े ऐसे समाज वादी प्रश्न उठाता है અને ધર્મની અંદર આગળ વધે એમ એની મર્યાદા આવે કે જે ધર્મને ફોલો કરતો હોય અન્ય ધર્મ વાળા એને માને નહીં બરાબર છે નહીં આ બધી મર્યાદા આવવાની છે હવે પોતે જે ધર્મ પાળે છે અને પડાવે છે એની પરંપરામાં જો કોઈ વ્યક્તિ સાધુ તરીકે ખોટું કરે તો પાછું એ ધર્મ અને આની જવાબદારી નીચે લાગે કેવી આવે ઇન્ડિવિડ્યુઅલ ના આવે આ બધા જ પ્રકારની અસરો એક ધર્મને માનનારા ધર્મને પાળનારા અને પળાવનારા બધાને કોમન આવે અને કળિયુગ છે શું છે જ્યાં કળિયુગની અંદર ધર્મ વ્યક્તિઓ દ્વારા પાળવામાં અને પડાવવામાં આવે સ્વાભાવિક છે કે જેવું ધર્મના ધર્મગુરુઓનું વર્તવ્ય હોય એ પ્રમાણે આખો સમાજ ફોલો કરે એવું બને નહીં અને ના કરે એટલે ટીકાને પાત્ર બને શું બને પાત્ર બને સમજાય છે હવે ટીકાને પાત્ર બને છતાંય કશું કરી ના શકે સમજાય છે હું જઈ હોઉં રોજ પ્રવચનમાં જતો હોઉં ને રાત્રિ ભોજન કરતો હોઉં તો શું થાય બોલતા નથી હું પ્રવચન સાંભળવા જતો હોઉં અને કંદમૂળ ખાતો હોઉં તો શું થાય પણ હવે સમાજની અંદર રહેલું જે ધર્મ છે જે બધા પાળે છે સાંભળે છે એ બધા જ તમારી વાતનું ફોલો કરે એવું જરૂરી છે પણ તમે ધર્મનું એક મોડું બનાવ્યું છે અને મોરાને આધારે બધા ના ફોલો કરે એટલે ધર્મ ટીકાને પાત્ર બને શું બને હવે આ ટીકાને પાત્ર બને એટલે સામાન્ય વ્યક્તિનું તો ઓછું લાગે પણ એના હેડને કેમ લાગે બધા લાગે ને એટલે બધાને સમજાય છે કે આ જ્યાં સુધી આપણે વ્યક્તિ વિશેષની વાત કરશું ત્યાં સુધી આ બધી અસર થવાની સમજાય છે હવે તમે આધ્યાત્મ વિજ્ઞાનની વાત કરો એમાં કુદરત કુદરતનો કાયમ અને કુદરતની રચના આવે છે એમાં કોઈ વ્યક્તિ આવતી એમાં કોઈ વ્યક્તિને તમે ફોલો કરતા એમાં કોઈ વ્યક્તિને ગુરુ માનતા
एवं कोई मंदिर ने फॉलो करता है, एवं कोई मंत्र ने फॉलो, एवं कोई रिचुअल्स ने फॉलो, एवं कोई शास्त्र ने फॉलो, तो तुम्हारी टीका कौन कर सकता बोलता है? तुम्हारी टीका कौन कर सकता? तुम्हारा कुदरती रत्ना रात्रि करो क्या ना करो, उदय करो, उदय करो, पूजा करो क्या ना करो, आरती करो क्या ना करो, धर्म की आराधना करो क्या ना करो, तब इन्हें भगवान में मानो छो, मंदिर में जाओ के पर विज्ञान शू कैसे उदय करो टीका क्या ना करे कि तुम्हें एक धर्म ने जो मारो धर्म मानो छो ने आ धर्म थी मोक्ष थसे ये मानो छो तो टीका ने पात्र संदेश पर विज्ञान में आने स्थान क्योंकि विज्ञान ने दृष्टि नो विषय छे विज्ञान ने दृष्टि नो विषय छे एक क्रिया नो विषय संदेश समाज लौकिक व्यवहार की चाले धर्म धार्मिक व्यवहार की चाले अने आध्यात्म दृष्टि की चाले અને જગતમાં ટીકા થાય છે ની ધાર્મિક અને સામાજિક વ્યવહારની આધ્યાત્મિક દ્રષ્ટિ ટીકા કેવી રીતે થાય કરી શકો તમે? મારી દ્રષ્ટિ શું છે કે ખબર પડે દુનિયા સમજાય છે ને? પણ ક્રિયા તો દેખાય ને, હવે તમારો ધર્મ ક્રિયા ઉપર છે ને ટીકા કરવાની કરો તો પ્રશંસા અને ના કરો તો પણ એ લોકોને પઝલ
क्योंकि जैन चित्र में विज्ञान जानता था, कुदरत को कानून जानता था, कुदरत की रचना जानता था, ना कुदरत की रचना ने कुदरत की कानून ये अच्छा तत्वों से बने राष्ट्र एवं कोई व्यक्ति स्वतंत्रता थी कसू कर सके नहीं, ये फरियाद करता ही नहीं। पर लोगों इनके प्रश्न पूछे कि मानस तरीके हमारे केवो व्यवहार करवो जोइए, तो पछी मानव धर्म की बात करे, तमे मोक्ष नो प्रश्न पूछो हो ते उत्तर आपे, तो मानव धर्म नो प्रश्न पूछो तो ये उत्तर आपे। पर तमे इनको के ना भगवान हमें तो मानव धर्म की बात नहीं करता, अध्यात्म की बात नहीं करता, पर हमारे धर्म की अंदर आचरण शु करो तो भगवान ये बात करे। अबे तमे चाहिए ना हम करें ना को मैं भगवान नो सो हाँ बोलता नहीं थे, तमे प्रश्न पूछने जाओ आपने नहीं। एक धार्मिक व्यक्ति तरह के मारे भगवान की आराधना कई रीते करनी, ते बता दे कि ते सेवा करनी जोई है, पूजा करनी जोई है, एमनु ध्यान करनी जोई है, एमनी भक्ति करनी जोई है, एमनी पासे शक्ति मांगनी जोई है, एमनी पासे क्षमा मांगनी जोई है, क्या कहना है। ये तमे पोते धर्म नी बात कर रहे हो, जॉब तो नहीं हो संदेश के नहीं, तभी प्रश्न पूछो एवं इन्हें जॉब आते हो। अबे आज जो आपने तुम्हारे मोक्ष साथे जोड़ी सका है कि आत्मा का अनुभव साथे जोड़ी सका है नहीं, अबे आज समझे पाप ने पुण्य लोग से, अबे आइए तुमने मोक्ष को मायक में जोड़ी लसु था कैसे रिलेटिव सत्य से ये सारा तो सत्य तब माया उसको बस एरों बिलीव चाहिए रेफरेंस टू कॉन्टेक्स्ट आज कोई मने के अत्यंत संजोगोमा के भी अमिता होंगे जो विस्तार में रहिए छे અને ભીડભાડ વાળા વિસ્તારમાં અમારે અવાર જવા કરવાની હોય રેલવે સ્ટેશન ઉપર બસ સ્ટેશન ઉપર સંદેશ ના અમારે ડેલી અપ ડાઉન કરવાનું હોય તો હવે કોરોના વાયરસ છે તો પછી અમે આ કહીએ કે ના કહીએ તો શું કહો પહેલું જોઈએ હવે અમે આત્મા સાથે જોડી દેવું જોઈએ કે ના તો જ્ઞાની પુરુષ કેમને એમ કીધું ના બધું હવે બધાએ પહેલું જોઈએ નહીં જવાનું મોક્ષ લેવા માટે મોક્ષ લેવા માટે કરવું પડશે ગેરસમજ છે ચાર વાત જ બતાવ્યા હતા પછી મહાવીર ભગવાન પાંચમો પ્રશ્ન કીધો વાડામાંથી બહાર આવવાનું બહુ સહેલું છે, વાડામાંથી નહીં વાડાના ધર્મ ગુરુ પ્રત્યેના પ્રેમમાં જે આપણે આગળ ગયા હોય અને પછી એક સેટબેક આવે ત્યારે આપણે ગુરુ જ્ઞાન ન લીધું હોય હજુ ધર્મમાં છીએ ત્યારે એ કશાયમાંથી બહાર આવવું થોડી વાર મુશ્કેલ થઈ જાય છે। તમારો પ્રયોગ કરવા જઈએ છે તો સમજ તો પડે છે કે આ નથી બરાબર, પણ હજુ બી એ બહુ થીન લાઈન છે તારા પાપોથી બચી અને પુણ્ય કેમ ઉપાર્જન કરવું એ મારો સબ્જેક્ટ હતો।
એના પહેલા સંદેશ કરતો ધર્મ ફેરવતો કે ભાઈ સારું કરવું ને ખોટું કરવું, કોઈને દુઃખ આપવું ને કોઈને સુખ આપવું, હ્યુમેનિટી નો ધર્મ હતો, એનાથી ધાર્મિક ધર્મ હતો. હવે એમાંથી આઝાદ થવા થયા એટલે પેલો ધર્મ ના આવ્યો પણ ઉદય થયો. એટલે આજે પણ એ જ પ્રમાણે તમે ક્રિયા કરતા હોય આધ્યાત્મમાં આવ્યા પછી પણ, પણ એ ક્રિયા તમને હવે નડશે નહીં, કારણ કે તમારી દ્રષ્ટિમાં પહેલા ક્રિયા પુરસાદ હતો, હવે ક્રિયા પરિણામ થઈ ગયું. હવે ધર્મગુરુ જયારે કોઈ પણ વસ્તુની તમારે જરૂર ક્યારે પડે, મારે ધર્મમાં આગળ વધવું હોય તો ધર્મગુરુની જરૂર પડે, મારે સામાજિક વ્યવહારમાં આગળ વધવું હોય તો સોશિયલ રિફોર્મની જરૂર પડે, અને મારે આધ્યાત્મમાં આગળ વધવું હોય તો આધ્યાત્મિક પુરુષની જરૂર પડે. હવે મારે પેલી કે ગુરુ મળે હોય એનો ક્રિયા મને કરતો હોય પણ મારે એની રિક્વાયરમેન્ટ નથી, કારણ કે હવે મારો સબ્જેક્ટ નથી રહ્યો. ઉદય પ્રમાણે ક્રિયા નહીં, શું રહી? ઉપાય છે કે તમે વ્યક્તિ વિશેષને આધારે જે મુક્તિનો માર્ગ માનતા હતા એ હવે તમને ખબર પડી ગઈ. વ્યક્તિને બાજુ મૂકી દઉં તમે, મહાવીરે 5 મહાવ્રત કીધા છે, ટાંકો આપું છું, હું જૈન ધર્મને માનું છું, મહાવીરે 5 મહાવ્રતની વાત કરી છે, હું 5 મહાવ્રતને ફોલો કરું છું. અત્યારે જે આચાર્ય ભગવંત હોય, સાધુ ભગવંત હોય, એ માનો કે કોઈ અસામાજિક કાર્ય કરે તો મારે મહાવીરને ખબર નથી. ધાર્મિક પુરુષો હોય કે સામાજિક પુરુષો હોય કે આધ્યાત્મિક માર્ગ હોય, તેણીમાં વ્યક્તિને વિશેષણ તમારે છોડવું પડશે. કારણ કે એક વસ્તુ ધ્યાન રાખો કે જ્ઞાની પુરુષ દાદા ભગવાન તરીકે પણ લોકોને જ્ઞાન મળ્યું એ ચાલ્યા થયા, દરેકનું આયુષ્ય છે. હવે તમે માનો કે હવે શું થઈ જશે, પછી બીજું આવશે, એના સંતોષ ચાલ્યા જશે, પછી બીજું આવશે. હવે આપણને લાગે કે ભાઈ આ વ્યક્તિ મહાન પુરુષ હતી એવું આપણને કઈ પણ થતું હતું, હવે એમની પરંપરા પર અત્યારે આવ્યા છે એ એટલા ગ્રેટ માણસ લાગતા નથી, મોટા છે એવું નહીં, ગ્રેટ નથી, તો મારે અત્યારે શાસ્ત્રો આધાર લઈને આગળ વધવાનું, નબળી વ્યક્તિ આવે તો મારે વ્યક્તિને માટે મૂકી દેવાની, વ્યવહાર નહીં કરવાનો પણ ફોલો કરવાનો પેલો છે, આધાર્મિક વાત કરું છું. એટલે શું થાય કે વાંધો ના આવે, મેં એટલા માટે તમને કીધું કે હિન્દુસ્તાનમાં જ્યારથી વ્યક્તિને ભગવાન માનવા માંડ્યા ત્યારથી આધ્યાત્મમાં ખલાસ થઈ ગયો. આવું 25 વર્ષથી કહું છું, તો વ્યક્તિને ભગવાન માને તો ભૂલ પડે છે. વ્યક્તિને રિસ્પેક્ટ કરો, વિનય કરો, માર્ગનો બતાવનાર માનો, એનો સાથે વાંધો નથી, પણ વ્યક્તિને જ સર્વસ્વ માની જશો તે તમારી ભૂલ છે. સહાયક છે, શું કહું છું, પણ સર્વસ્વ ના. શુદ્ધાત્મા જોવાનું ચૂકી જવાય છે,
આપણા માટે કેસ પોઈન્ટ થઈ ગયો મને એવું લાગે છે. એટલે સુધારમાં સુધારમાં જોવાનું ચૂકી ગયા એવું નથી. સુધારમાં તો ખબર છે, સમજણ રૂપે બધાને ખબર જ છે. સમજણમાં છે કદાચ ઉપયોગમાં હોય એ ખરું થાય ગયું, પણ મેઇન વસ્તુ શું થઈ ગયું? તમે આત્મવિધ આધ્યાત્મમાં તમે જે વ્યક્તિ વિશેષ જે ધર્મ માનતા હતા વ્યક્તિ જીવન વિશે. જુઓ આપણે વ્યવહારની અંદર સ્કૂલ હોય અને કોલેજ હોય, સ્કૂલમાં ટીચર ભણાવે છે બરાબર છે, તમે ભણો છો અને તમને ડિગ્રી મળે છે, એટલે તમે ફીસ ભણાવો છો અને ટીચરને નિર્ણય કરો છો, આગળ જાઓ છો, પેલા ટીચરને ભૂલી જાઓ છો અથવા આગળ ભણો છો, પછી કોલેજમાં જાઓ છો, પ્રોફેસરો તમને ભણાવે છે, ડિગ્રી મળે છે, જે તે સમયે ભણો છો ત્યારે પ્રોફેસરને તમે રિસ્પેક્ટ કરો છો, આગળ જાઓ ભૂલી જાઓ છો. યસ કે નો? આ પરંપરા છે. હવે મારો તો બીમાર પડી ગયા, ડોક્ટર પાસે ગયા, સ્પેશિયાલિસ્ટ ની 50,000 ફી હતી કન્સલ્ટિંગ ફી, પણ તમારે જવું પડે બધું અને પૈસા પણ હતા. તમે ગયા, ઈલાજ કરાવ્યો, ડોક્ટરને કીધું સારું થઈ ગયા, ફ્રી બહુ ખૂબ ખૂબ આપનો આભાર, ભૂલી ગયા. અહીંયા નથી ભૂલતા એ કરી છે, આપણી પાસે જ્ઞાન છે, પણ અહીંયા કરી આપણે સર્વસ્વ માની લીધું, અહીંયા બધાને હેલ્પફુલ માન્યા ને રિસ્પેક્ટ કર્યું, અહીંયા સર્વસ્વ માન્યું પછી દેટ ઇઝ અવર ઇન્ડિવિજ્યુઅલ છે. સમજાય? કઈ રીતે મનાય? વિનાશી ને અવિનાશી કઈ રીતે મનાય? જે પોતે કર્મસત્તાને આધીન છે એને સર્વસ્વ કઈ રીતે મનાય? કઈ કાલે એના કેવા સંજોગ આવશે કોઈને ખબર છે? એને ખબર નથી. એટલે વ્યક્તિને આધારે, વ્યક્તિને આધારે ધર્મ ના પાડો, સિદ્ધાંત હોય એને આધારે પાડો, કાં તો પરંપરાગત મહાન પુરુષે આપેલો માર્ગ હોય એને ફોલો કરો. વ્યક્તિ આપને સહાય થઈ બી શકે ના પણ થઈ શકે, જ્યારે અનુભવ ના હોય તો પરંપરાગત માર્ગને ફોલો કરવો શાસ્ત્રમાંથી, અને કોઈ સારા વક્તા હોય તો સહાય થઈ શકે, ના વક્તા હોય તો ભૂલી જવાનું. પણ વ્યક્તિને આધારે ધર્મને ફોલો કરવો નથી. વ્યક્તિ સહાય થાય, શું થાય? આજે અમે એમ કહીએ કે તમે અમને ફોલો કરો તો શું થાય? વિજ્ઞાન ખલાસ થઈ જાય. અમે ચોખ્ખું જ કહીએ કે કુદરત, કુદરતનો કાયદો અને કુદરતની રચના આના ઉપર જ ફોકસ રાખો. અમે પણ એના ઉપર ફોકસ રાખીએ છીએ, અમને એનો જ અનુભવ છે અને તમારે એનો જ અનુભવ કરવાનો છે, અને એમાં તમને ના સમજાય તો અમને પૂછો. એટલે આ ભૂલ અહીંયા થઈ જાય છે, સમજાય છે? આપણી ભૂલ અહીંયા થઈ જાય છે. વ્યક્તિને સર્વસ્વ માની લો છો પછી તમારી ભૂલ છે, અને પરંપરામાં પછી એ તમારા માટે આવરણ કે બંધન રૂપ થઈ જાય છે. મૂળ પુરુષે કહેલી વાતો ઘણી આવશે, અહિંસાથી આઝાદીની વાત કહેલી હોય અને એ વખતે એનું કેરેક્ટર હોય, એમનું વાણીનું બળ હોય અને એ વખતે એ શબ્દોની જે અસર હોય, હવે આજે કોઈ અહિંસાથી આઝાદી જરૂર કરે ને એ શબ્દો હોય અસર થાય? દાદા ભગવાન ના શબ્દ આટલી મોબાઈલ બંધી જાય છે. દાદા ભગવાન ના શબ્દો હું રિપીટ કરું તો એમને જેવી અસર થાય, કદાચ સાંભળવા તો મેં અસર કેવી રીતે થાય? કિંમત પાવર ગઈ છે, કિંમત શબ્દો નથી. આ દુનિયામાં બ્રહ્માંડમાં કોઈ પણ વ્યક્તિ કક્કો બારાકડીની બહારનો શબ્દ બોલતા જ નથી, પણ મેઇન વસ્તુ કેરેક્ટર છે તો પાવર છે, નહીં તો શબ્દ ચોપડીમાં લખેલા છે. પ્રશ્ન થાય છે, ગીતા વાંચીએ, વેદાંત વાંચીએ, આગમ વાંચીએ, બધું વાંચીએ, અસર કેમ થતી નથી? પાવર નથી ને, ઇન્ફોર્મેશન. કિંમત પાવર નથી સાહેબ, તમારા શબ્દોની અસર થાય છે. હે? આપના શબ્દોની અસર થાય છે, અને જે અમે ટીચર ચેન્જ કરતા હતા મને એવું લાગે છે કે તમે અમારા લાસ્ટ ટીચર છો એવું લાગે છે. નહીં નહીં, અમારી વાણી પણ અમારી વાણી છે, અનુભવ છે એટલે પાવર છે,
अबे आज हमारा शत्रु कोई गोखी नहीं बोलते तो पावर नहीं, पावर नहीं, नॉलेज ऐसे एम मारो के एक टीवी पर प्रोग्राम छे तो राजस्थान नो बोला डॉक्टर कोई तो छे हां हां ये 2-3 વખત એનો પ્રોગ્રામ કર્યા પછી હું કન્ફ્યુઝ થઈ ગયો નાની છે જયારે નવ નવું હોય ને ત્યારે તો અસર થાય. દાદા ભગવાન પણ કહેતા હતા અમારા ગયા પછી અમારા શબ્દો બોલશો ને તો લોકો અસર થશે ક્યારે કહ્યું ને, પણ એ લાંબી ટકશે. તમે વિચાર કરો કોઈ પણ વ્યક્તિ અમારી તમારી તમારા સત્સંગની કોપી કરશે તો ઓન ધ સ્પોટ તો અસર થશે, કોઈ પણ અસર થશે. પણ જ્યારે કાઉન્ટર ક્વેશ્ચન પૂછશે પછી શું કરે જોવામાં પ્રવચન કરવું મુદ્દા લઈ લઈને પ્રવચન કરવું થ્રી ઇડિયટ માં ઓલું છે. ઇટ્સ વેરી ઇઝી પ્રવચન કરવું સહેલું છે, ક્વેશ્ચન આન્સર સહેલું. આ જગત મને કેટલી જગત ની અવસ્થાઓ મન વચન કાયા ની અવસ્થાઓ અને આ જગત ની અવસ્થાઓ કેટલી મને કુદરતી રચના દેખાય છે એ સમ્ય દર્શન છે. મનુષ્ય તો વિક્ટિમ છે, શું છે ક્રિએટર નથી. સ્વામીજી ફિર મન વચ કાયા તો કુદરતી અવસ્થા હૈ લેકિન મન ઓર વચન કુદરતી અવસ્થા કેસે હો સકતી હૈ? મન તો વ્યક્તિગત હો સકતા હૈ ના, નહીં તો અગર કુદરતી હો તો ભોક્તા પણ કુદરત કો હોના ચાહિએ ના, વચન કેસે કુદરતી રચના? આપને તો એસા ઉત્તર દિયા કે ટીચર ને મેરે કો ફેલ કિયા ઇસલિયે ટીચર ફેલ હૈ. તો ऐसा होता है कि स्टूडेंट से पता चलता है कि टीचर कितना होशियार है. हां, तो हमारा दिमाग खराब है मगर वो संतुलन बिगड़ नहीं है, वो रिजल्ट दिया है. एग्जाम तो हमारा है, कुदरत ने रिजल्ट दिया. क्या दिया? रिजल्ट. ऐसा दिमाग क्यों चलता है हमारा नेगेटिव? हमको तो नहीं चलाना है. मेरे तो बहुत सारे क्वेश्चन लिखे हैं यार सर. नहीं है मगर सोचना पड़ेगा. नहीं, ये मन वचन काय तीनों कुदरती रचना है क्योंकि वो रिजल्ट के फॉर्म में है. कैसे वो किस फॉर्म में है? रिजल्ट के. रिजल्ट क्यों आता है? बिकॉज ऑफ योर प्रीवियस वर्क कॉज. तो नेचर क्या करती है? वो कॉज का रिजल्ट देती है. इज अ टीचर फ्रॉम दी. क्या क्या है? कुदरत टीचर है. टीचर वो रिजल्ट देते हैं.
ये संतुलन भी देखते हैं कुदरत, जवान भी देखते हैं कुदरत, थॉट्स भी देखते हैं कुदरत। हमको नहीं सोचना है तो भी थॉट्स आएंगे, क्यों आएंगे? हमको नहीं विचार करना है तो भी आते हैं, आते हैं कि नहीं? क्यों? हमको तो नहीं करना है, अगर हमारे हाथ में होते तो फिर आते क्यों है बताइए? अगर हमारे हाथ में ही माइंड का कंट्रोल है तो फिर हम कहेंगे कि विचार बंद हो जाओ, बंद होना चाहिए ना? बंद क्यों नहीं होता है? बोलते हैं वचन वो भी कुदरत की व्यवस्था। तो आप कैसे बोलोगे? ये आप कोई बैठे नहीं है और गुस्सा आया तो बिल्कुल बोलोगे, बिना व्यक्ति बोलोगे तो व्यक्ति के संतुलन कैसे दिया? सोचो पहले, हर बात को सोचने के लिए पहले प्रश्न करो, नो डाउट है, पर सोचो पहले, थिंक अबाउट। तो कभी लोग कहते हैं स्वामी जी हम 10 साल ज्ञान लिया और आत्मा का उपचार करते हैं, अभी प्रकृति चेंज नहीं होती, उन्होंने कहा कैसे होगी, मगर समझ में नहीं आती है कि ये सब्जेक्ट अलग है, पुरुषार्थ का सब्जेक्ट अलग है और आत्मा अलग है। अवस्था मात्र कुदरती रचना है, उसमें प्रश्न करने की क्या जरूरत? स्वामी तमे के तो बीजा बताए लोग कहता नहीं ना, ये मोटा प्रॉब्लम आ रहा है। विज्ञान को अगर क्रियाओं में डालते हैं तो खत्म हो जाता है, हम विज्ञान को क्रियाओं में ढूंढने की कोशिश करते हैं। जैसे आपने बोला अज्ञान निकालो तो हमको लगता है गलत निकालना अज्ञान था, और लोग कहते हैं प्रकृति को बदल दो तो हम गलत कर्मों को निकाले, पर आपको दृष्टि है कि एलईडी जो तो आत्मा है उसको जान लो, मतलब विज्ञान का सुनने के बाद तीनों कर्म नाश हो जाते, पास्ट वो फ्यूचर प्रेजेंट, तो वो कौन से कर्म नाश हो जाते? मैंने आपसे क्वेश्चन पूछा था कौन सा ज्ञान है जो हमारे सब कर्म बसम, मतलब ज्ञान भया तो कर्म ही नाश, तो वो कौन सा ज्ञान है जो सब कर्म हमारे पास्ट के फ्यूचर के और करंट के नाश हो जाते? तो आपने बोला कि विज्ञान संबंधित से तीनों कर्म नाश होते हैं, तो क्या उसका भोगट वो नाश होता है कि फिजिकल कुछ रहेगा, अज्ञान सफर खत्म हो जाए, जो अज्ञानता का सफर से ही नया कॉज बनता है, क्योंकि हम जो सिचुएशन बनी इसको हम बिना राग द्वेष अगर एक्सेप्ट करेंगे तो नए कर्म कैसे बनेंगे, या तो संभाव से एक्सेप्ट करेंगे तो नए कर्म कैसे बनेंगे, समझे? मगर हम राग द्वेष से एक्सेप्ट करेंगे तो नए कर्म भी पुराने खत्म होंगे और नया सर्जन होगा, और रास्ता कौन सा है? आज यहाँ कोई सामाजिक प्रश्न धार्मिक प्रश्न क्यों नहीं करते हैं? Because now everyone knows the science. फिर ये मेरे मन में ऐसा विचार आता है, जबान ऐसी निकल जाती है, क्रिया ऐसी उड़ जाती है, वो सब्जेक्ट ही नहीं है आध्यात्म का, वो धार्मिक एंड सामाजिक सब्जेक्ट है। स्वामी जी आपने ज्ञाता दृष्टा हमने जो बात करी, ज्ञाता दृष्टा रहेवा માટે એમાં રહેવું હોય તો એના માટે આપણે બેકગ્રાઉન્ડ શું ક્રિએટ, જેટલું કુદરતનું કુદરતી દ્રષ્ટા જેટલી સમજાય છે એટલા પ્રમાણે આપણે જ્ઞાતા દ્રષ્ટા પ્રમાણે આપણું વધતું જાય, જ્ઞાતા દ્રષ્ટા વધતું જાય, જ્ઞાતા દ્રષ્ટા પરનું આપણે જે રહેવું જોઈએ આપણે નોર્મલી, અને જે બનવું જોઈએ જ્ઞાતા દ્રષ્ટામાં રહેવાનું આપણે કોશિશ કરવી જોઈએ, જ્ઞાતા દ્રષ્ટામાં રહેવાનું કદાચ ન રહેવાય તો પણ ઠીક છે, આપણે આપણે એના માટે વધારે વધારે કોશિશ, પણ જ્ઞાતા દ્રષ્ટામાં રહેવા માટે આપણે બેકગ્રાઉન્ડ શું આપણે હોવું જોઈએ? મેં
હું ચેતન છું, અવિરાશી છું અને તમામ પ્રકારની અનંત શક્તિઓ વાળો છું. એટલે મારે કશું જરૂર છે અથવા મારે મરવાનું છે, આ સબ્જેક્ટ મારો દર્શન શું, મારા સિવાય આ મન વચન કાયા અને પાંચ ઇન્દ્રિયોથી અનુભવાતી સમગ્ર સૃષ્ટિ એ કુદરતી રચના છે. દર્શન જ્ઞાન વત્તા દર્શન, તો પછી ચારિત્ર કેવું આવે? શુદ્ધ શુદ્ધ જ્ઞાન શુદ્ધ વત્તા શુદ્ધ દર્શન ઇઝ ઇક્વલ ટુ શુદ્ધ ચારિત્ર. એટલે આપણે વચ્ચે અમારા જે જ્ઞાતા દ્રષ્ટાપન નથી, આપણે એ ઇક્વેશન પર આવી શકીએ જ્ઞાતા દ્રષ્ટાપન આપણે નથી રહેતો, તેના પ્રકૃતિના કારણે આપણે દેશ જ્ઞાતા દ્રષ્ટાપન આપણે જે બધા ઓન ધ સ્પોટ સર્કમસ્ટન્સ પ્રમાણે જે નથી રહેતું, એ આપણે પ્રકૃતિની અસરને કારણે નથી રહેતું, એ આપણે કહી શકીએ. આપણે જ્ઞાતા દ્રષ્ટા નથી રહેતું એનું કારણ શું છે કે સંજોગ ગુણમાં આ શુદ્ધ જ્ઞાન અને શુદ્ધ દર્શનનો ઉપયોગ જે સાયન્ટિફિક થવો જોઈએ એ થતો નથી. એટલે આપણે જ્ઞાન દર્શનનું આપણું જે આપણે જે સ્થિતિ છે એટલે જ્ઞાન દર્શનની સ્થિતિ આપણે હજી ડેવલપમેન્ટ જે થવી જોઈએ એટલે આપણે થઈ નથી, એમ આપણે કહી શકીએ. એટલે થઈ નથી એવું નહીં, જ્ઞાન દર્શન તમને પ્રાપ્ત થયું છે, ફક્ત પ્રેક્ટિકલેશન એપ્લિકેશન આપણે નથી. એટલે ધીમે ધીમે થાય, બધા ધીમે કે આપણે આજે સત્સંગ સાંભળ્યો આજે જ્ઞાન લીધેલો કાલે રિઝલ્ટમાં આવવું જરૂરી નથી, પહેલાં ધીમે ધીમે વાંગવું પડે, પછી વિઝનમાં સેટ થાય, પછી એપ્લિકેશન અને પછી એક્સપિરિયન્સ. આ બધું ગ્રેજ્યુઅલી થાય. કેવું થાય? એકદમ ચમત્કાર થાય. તો તમે એ તો સાહેબ આપણે લેડીઝને પણ કોઈ રેસીપી નવી બનાવી, કોઈ આઈટમ બનાવી, પહેલાં શીખે, પહેલાં એકવાર સાંભળે, પછી રેસીપી બને, બે ત્રણ વખત બનાવે, પછી સરખી થાય. એવું જ હોય, ચાર પાંચ વખત તમારે ખાવાનું તીખી મીઠી મોડી ખાવ, પછી પાંચ વખત તો રાખી પડે. એટલે એક્સપેરિમેન્ટ એક્સપેરિમેન્ટ કરે તો થાય, એક્સપેરિમેન્ટ જ ન કરે તો. પેલા રેસીપી શું રાખ્યું? આ પાંચ ગ્રામ નાખો, આ દસ ગ્રામ નાખો, લેડી તો તાજવા લઈને નાખો, એ તો આમ જ નાખવા પડે છે. એમ કરતા કરતા રાખે એ પ્રેક્ટિકલ પ્રેક્ટિસ કહેવાય. તાજવા લઈને તો રસોઈ ના થતા. જ્યાં સુધી આપણું રીઝન શુદ્ધ જ્ઞાન અને શુદ્ધ દર્શનમાં સહજ થયું નથી ત્યાં સુધી પ્રત્યેક અવતારમાં અથવા પ્રત્યેક સમયે પ્રેક્ટિસ જોઈશે. કેટલી વખત ચૂકી ગયા, કેટલી વખત ભૂલી ગયા, કેટલી વખત યાદ ના રહ્યું, એ બધું આ સેકન્ડ પછી ભૂલી જવાનું. હવે આ સેકન્ડમાં મને એપ્લાય કરી શકું છું, ધેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. હવે પાછું 24 કલાક ના રહ્યું, પાછું ફેરતી યાદ રહ્યું કે 24 કલાક નથી, મારે આ સમય રહેશે. જે સમય ગયો એને યાદ કરવાનું જ નહીં. તમારે આ સ્ટેજ સુધી પહોંચવાનું છે. ધીસ ઇઝ યોર અલ્ટિમેટ ગોલ કે પાસ્ટ ઇઝ અ પાસ્ટ, ડોન્ટ થિંક અબાઉટ ઇટ, ઇઝ ગુડ ઓર બેડ. સો ધેટ યુ થિંક એન્ડ લિવ ઓલવેઝ ઇન અ પ્રેઝન્ટ, તમે હેપી રહેશો અને ઉત્સાહ રહેશો. આ તો સવાર ઉઠ્યા પછી છાપું વાંચ્યું, ટીવી જોયું, વાતો કરી, વ્યવહાર કર્યો, ફોન કર્યો, પછી બપોરે 12 વાગે જમ્યા પછી ખબર પડી ગયો આજે આખો દિવસ તેમને કર્યો. બરાબર છે, એનો વાંધો નહીં. હવે આપણે ફિટ થઈ ગયા છે, હવે આપણે વિજ્ઞાનનો ઉપયોગ કરો. વાંધો શું છે? ગયો તો તમે પાછો આવો નથી, પણ એના ટેન્શનને કારણે બીજા 2 કલાક બગડે પાસે પણ એવું કરવાની જરૂર છે. આપણે ગયો ગયો કામ કરતા કરતા ઉપયોગમાં રહીએ એના માટે, પણ એના માટે બીજું કે ઉપયોગમાં રહીએ એ તૈયારી કરવાની, એપ્લિકેશનની જવાબ કેટલા કલાક ભૂલી ગયા એની વિચારવાનું. બસ સ્વામીજી, એમાંથી આપણે જે ગયા વખતનું જે આપણે ગયા કાળનું જે જેવું હોય એમાં કંઈ ભૂલ થઈ ઉપરે કદમ થાય એ વસ્તુ આપણે મગજમાં રાખીને આપણે ઓન ધ સ્પોટ હોય. પાછું યાદ કરવાની જરૂર નથી. ઓન ધ સ્પોટ ભાઈ, આપણી પ્રકૃતિ એમ નોર્મલ બિહેવ કરતી હોય તો આપણે જાણવું જોઈએ કે આ પ્રકૃતિ ભલે છે, એવું દેખાય નહીં, કર્મ સત્તાને આધીન છે,
મારા હિસાબ ને આધીન છે એ 100% છે. પણ ભગવાન આવો સંજોગ મને કેતે લાયક છે, કારણ કે આ સંજોગ એ મોક્ષ માર્ગ માટે લાયક નથી. પણ એક વાત, એમાં વ્યક્તિને પોતા કહેવાના, ક્રિયાને પોતા કહેવાનું એ સંદેહ નથી, મારે રિપીટ કરવું નથી. બિકોઝ આ સંજોગ મોક્ષ માર્ગ માટે લાયક અને સહાયક નથી. ભાઈ મને મેલ મળે, શું મળે મને રહેવા માટે મેલ મળે, નોકર ચાકર સંપત્તિ સાધન બધું જ મળે. પણ પછી મને જીવતા જીવતા ખ્યાલ આવ્યો કે આ મેલ મારું આંતરિક જીવન બરબાદ કરી નાખે છે. એટલે હું ભગવાનને પ્રાર્થના કરું છું, હું મેલ છોડતો નથી, સંજોગ છોડતો નથી. પછી ભગવાન મને નેક્સ્ટ પર્વમાં આવા સંજોગ ના આપીશ, કારણ કે આ સંજોગ મોક્ષ માર્ગ માટે લાયક અને સહાય. That's it. એટલે આપણે મેલનો મેલનો ત્યાગ કર્યો, મેલ ખોટું છે, સંપત્તિ ખોટી છે, સાધન ખોટા છે એવું કહેતા એનું પ્રયાસ નથી કરતા. આખું પેકેજ જ ના જોઈએ. કેમ? કારણ કે જે ધ્યેય છે એને અનુરૂપ પ્રતિક્રમણ શરૂ કરો, તમે એક્શન બેઝ ઉપર કરો છો. સરાવ આ એક્શન બેઝ ઉપર નથી, ઇન્ટેન્શન બેઝ પર, ઇન્ટેન્શન બેઝ ઉપર છે. कभी कभी सत्संग में जो हमको समाधान मिलते हैं या क्वेश्चन करने का सिर मिलता है तो गर्भरस उठता है, तो वो भी तो मोक्ष मार्ग में रुकावट है ना, तो उसके लिए क्या क्या करें कि गर्भरस ना आए, कि हमको समाधान मिलते हैं अब वो होता है तो वो क्या ठीक है? अपने अभी को आगे बढ़ना है तो काम निकाल लेना बस, बाकी कोई बागत में डीप में जाने की जरूरत नहीं है. संसार तो ऐसे ही चलता रहेगा और हमारी प्रकृति भी ऐसी चलती रहेगी, उसमें से हमको सहाय निकाल के अपने आप को अलग करना है. ये प्रकृति का स्वभाव है, आप समझे. और ये भी बड़ा था कि बोलते आत्मा ऑलरेडी प्राप्त है, हमको सिर्फ जानना है. जैसे बोलते पाया करे सो मश करा, खोया करे सो पूर, पाया खोया कुछ नहीं जीव का त्यू भरपूर. मतलब तू ऑलरेडी आत्मा है, सिर्फ चश्मा यार का क्योंकि वो न कुछ लेके आया था और न कुछ लेके, तो पाने खोने का प्रश्न क्या है? आप वैष्णव है, वैष्णव है ना, तो गीता पढ़ने वाले और गीता को समझाने वाले हजारों लोग है कि नहीं? पढ़ने वाले, समझने वाले और समझाने वाले हजारों लोग हैं जो गीता के ऊपर पाठ करते हैं, गीता के ऊपर सत्ता करते हैं, करते हैं, मगर कोई कृष्ण नहीं बन सकता है, क्योंकि ज्ञान किताबों का है, अनुभव का है. और वैल्यू किसकी होती है? कृष्ण भगवान को जो ज्ञान था वो कैसा था? अनुभव का, किताब का. तो यू कैनॉट कंपेयर. आप समझे, लाखों लोग गीता समझ सकते हैं और समझा सकते हैं, इट इज ओके, बट दिस अ लेवल ऑफ स्क्रिप्चर ओनली. यू कैन नॉट गो बियॉन्ड द स्क्रिप्चर बिकॉज़ यू हैव नो एक्सपीरियंस. कोई व्यक्ति किताब के ऊपर जा ही नहीं सकती अगर उनके पास अनुभव नहीं है. तो कैसे मैं आप विज्ञान बोलता हूँ, अगर मेरे पास अनुभव नहीं होता है तो मैं कैसे बात करूंगा? आप तो प्रश्न करोगे तो मेरे पास उत्तर नहीं रहेगा, क्योंकि अनुभव तो है नहीं. अनुभव है तब बता सकता हूँ. તો આપણે આત્માની વેલ્યુ એક કરવા માટે આપણે કઈ ટાઈપના પ્રયત્ન અથવા કઈ ટાઈપની દ્રષ્ટિ આપણે રાખવી જોઈએ પ્રેક્ટિકલી? મહાન આત્માઓ થઈ ગયા છે, એના ગુણો જે છે એના માટે, એના ગુણો વિશે તમે કઈ કહો, એ વસ્તુ મારા મગજમાં બેસે, એ વસ્તુ સમાજમાં આવે, તો એની અમે ચિંતન મનન કરી શકીએ. કારણ કે એનું ઓલરેડી એ જ્ઞાન દર્શન પૂરેપૂરું પ્રાણી આમાં છે, અરે ભગવાન છે કે શિવ ભગવાન જે છે કે આચાર્ય ભગવાન અમુક લેવલ સુધીના, અને એ બીજા બધા પણ છે એ માર્ગ પર છે. તો એ માટે એક એકાદ ઉપાય કહી શકાય ને? ઉપાય તો બરાબર છે, એ તો એક શું કહેવાય કે પણ એક પ્રયત્ન મારો એક પ્રયત્ન કરી શકાય.
મૂળ પ્રયત્ન એ હોવો જોઈએ. મૂળ વાત એટલે આપણે સાયન્સ કહેવાય. આ બધા શ્રદ્ધાની વાત છે અને આ બધા સહાયક સાધનો કહેવાય. મૂળ વાત એ હોવી જોઈએ કે એકની વેલ્યુ મારી દ્રષ્ટિમાં કઈ રીતે વધે છે. તો કહે છે કે કોઈ પણ સંજોગ આવે, આ શરીરને કોઈ પણ સંજોગ આવે, વ્યક્તિ રૂપે, વસ્તુ રૂપે કે ભોગવટા રૂપે, ત્યારે ખ્યાલ આવવો જોઈએ કે આ સંજોગોની વેલ્યુ શરીરને છે. બરાબર છે, ભોગવટો કોને આવે છે? પણ આ શરીરની વેલ્યુ આત્માને કારણે છે. આત્મા ના હોય શરીર હોય, શરીર ના હોય તો સંજોગો હોય. એટલે બધામાં સેન્ટર પોઈન્ટ શું આવે? મને કોઈએ માન આપ્યું કારણ કે શરીર છે, પણ શરીરની વેલ્યુ કેટલા કરે છે? એટલે પછી હવે છેલ્લો એમ ક્યાં હોવો જોઈએ કે હું છું તો શરીર છે, ને શરીર છે તો હિસાબ છે, ગમતો ના ગમતો, મેળવવાનો ગુમાવવાનો, સિદ્ધિનો શક્તિનો, સમજાય છે કે નહીં, સંપત્તિનો, આ બધાનો હિસાબ હું છું તો શરીર છે, ને શરીર છે તો તમામ પ્રકારના સંજોગો છે. એટલે હું છું એની જ વેલ્યુ છે. એક અબજ રૂપિયા મને આને વળે તો પણ હું છું તો વેલ્યુ છે. યસ કે નો? કે શરીર છે તો વેલ્યુ છે. એટલે ગમે તેમ થાય આ પ્રકૃતિના ઉત્તમ પ્રકારના સંજોગો આવે અથવા આ પ્રકૃતિના ખરાબમાં ખરાબ સંજોગો આવે, પણ આ બધાનું અસ્તિત્વ એ મારી હાજરીને કારણે છે. મારા કારણે નહીં, પણ મારી, જો હું નથી તો શરીર જ નથી, તો સારા ખરાબ કોઈ સંજોગો જ નથી. એટલે બધાનું સેન્ટર પોઈન્ટ શું આવે? બિકોઝ આજે હવે આપણે એને જ કાઢી નાખીએ તો શું થાય? એનું નામ રિલેટિવ સત્ય. એટલો જ કાઢી નાખીએ પછી મેં સારું કર્યું, મેં કર્યું, મેં કર્યું, કોઈ વાત આપ્યું મને આપ્યું, અપમાન આપ્યું અને આપ્યું, પ્રોફિટ થયો મેં કર્યું, લોસ ગયો મને ગયો, એટલે સેન્ટરમાં શું આવે છે? આ તો આવતું જ નથી. પછી આ એકની વેલ્યુ કેવી રીતે થશે એમ પૂછું છું. આપણે એકાને કાઢી નાખ્યું છે, ઉપયોગમાં શું કર્યો છે? નોલેજમાં છે, એપ્લિકેશનમાં નથી. જેવો સ્ટોક માર્કેટમાં ડાઉન થાય તરત ક્યાં આવે મને નુકસાન ગયો ના સમજાય. પણ એ ખ્યાલ ના આવે કે હું શું તો નુકસાન ગયું ને, હું નથી તો તારું જ અસ્તિત્વ નથી, તો નુકસાન કેમ ગયું? બોલતા નથી. સમજવાનું કહું છું, દરેક મેં પહેલા મેં કહ્યું સેન્ટર એન્ડ સર્કલ, આ સફરિંગ છે એ બધા સર્કલ છે અને હું સેન્ટર છું. હું ના હોઉં તો સર્કલ કેવી રીતે હોય? કોઈ પણ સંજોગો મન વચન કાયાના આત્મા ના હોય તો હોય તો હું સેન્ટર છું અને આ ભોગવટા બધા શું છે? સર્કલ છે. સેન્ટર છે તો સર્કલ છે, સેન્ટર ના હોય તો. હવે સેન્ટર નીકળી ગયું પછી એ મળતાને 10 દિવસ રાખો તો એનો ભોગવટો હોય? સેન્ટર છે તો સર્કલ છે, સર્કલ છે તો સેન્ટર નથી. ખ્યાલ આવ્યો? દેહને વાળી નાખો તો આત્મા રહેવાનો છે. એને કારણે સર્કલ ની અવસ્થાઓ છે જે તમારો ભોગવટો છે. પણ સેન્ટર છે એ એ ઇમ્પોર્ટન્ટ છે. સર્કલ એટલે ઉત્પન્ન થવું ને નાશ થવું, ઉત્પન્ન થવું ને નાશ થવું. એ જે ઉત્પન્ન નાશ થાય છે એ રિલેટિવ સત્ય છે અને હું રિયલ સત્ય છું. તો વેલ્યુ રિલેટિવ સત્ય ની કરવી કે રિયલ સત્ય ની કરવી? મને કોઈએ 500 કરોડ રૂપિયા ગિફ્ટ આપી દીધા, હવે મને એમ શું લાગે? કેવો મહાન માણસ, કેવો એનો ધ્યાન, ખ્યાલ થઈ ગયું? પણ અંદર બેઠેલો આત્મા કે છે હું જતો રહીશ તો બોલતા નથી. હવે પ્રશંસા કર, બોલતા નથી. માટે આ અનુ ઉદય કર્મ છે. આજે કાલે એ પણ ઉદય હોય, જેમ આવવાના સંજોગો આવ્યા, જન્મ જન્મ જન્મવાના એ મરવાના આવે, એમ વસ્તુ આવે બી ખરી અને જાય બી. પણ હું કેવો છું અંદર? સાચો. કદાચ આનું અસ્તિત્વ ખરાબ થઈ જાય તોય મારું અસ્તિત્વ ખલાસ થતું, કારણ કે હું તો સેન્ટર છું. તો પછી સર્કલ ખલાસ થાય, સેન્ટર ખલાસ થાય? બિલકુલ. કોરોનાની ચિંતા કરવી જોઈએ વ્યવસ્થિત ને માનનારા લોકો, બિલકુલ. તસુભર તસુભર
કરો નામનો વિચાર કે ચિંતા આટલું આટલું કરી શકાય જે વ્યવસ્થિતને માનતો હોય. ચિંતા પ્રિકોશન્સથી ના નથી કહેતો, ચિંતા કરી શકાય. પણ હું શું કહું છું, વ્યવસ્થિતને માનનારા પચારનારા સંભાવે નિકાલ કરનારા કોરોના વાયરસ ના અંદર શુદ્ધાત્મા કેવળ જ્ઞાન ભગવત સ્વરૂપ ને જોનારા આપણે અધ્યાત્મ વિજ્ઞાન પચાવ્યું છે એ કેવી ક્યારે ખબર પડે? દરેકે પોતે ખબર વિચારવું પડે. માણસ છે પણ વિચાર માણસ ની અંદર ₹5,00,000 ત્યારે આનું બેનિફિટ લેનાર માણસો હાવ ઉભો કરે મેડિકલ સ્ટોર વાળા, એના રો મટીરિયલ વાળા, મેન્યુફેક્ચરિંગ કંપની વાળા, આ બધા જે એના કનેક્ટેડ ઇન્સ્ટ્રુમેન્ટ વાળા છે ને, હાઉ ગો કરે, એટલે એનો બિઝનેસ નામ થાય. હમણાના મોટામાં મોટા આવું છે, આ લોકોને ખબર નથી પડતી, પણ અમે તો વિનાશ કાળે વિપરીત બુદ્ધિ શું કરીએ. તમે હમણાં સમજાવ્યું, ગઈકાલ જે જાય એને ભૂલી જાય, પ્રેઝન્ટમાં જીવો, બરાબર. તો જે જીવનના જે આટલા વર્ષ જે ગયા હોય એનું શું, એને કેવી રીતે ભૂલવાની કોશિશ કરવી? જે સંજોગો માટે મરી ગયા છે એને જીવતા કરવાનું કારણ બતાવો. જાણતા અજાણતા આ જીવન દરમિયાન જાણતા અજાણતા ઘણે ભૂલો થઈ હોય છે, ભૂલ કબૂલ કરું છું, અને કદાચ ખબર નથી થાય બી ખરા ભવિષ્યમાં. તો એની માટે કઈ એક વિસ્તારથી થોડું તમને તમને ખબર છે કે જન્મ કોઈનો પણ થાય, ઇન્ક્લુડિંગ તીર્થંકર સાહેબ, એ જન્મ પણ ભૂલથી થાય છે, ખબર છે? ભૂલના ભૂગોળના માટે જન્મ ઉપર છે, ભૂલના જન્મ ઉપર ભૂલતા નથી. બરાબર છે. હવે જે ભોગવી રહ્યા છે ને, આજે યાદ કરીને શું કરવું છે એવું પૂછું છું. ધાર્મિક વાતો છે અને આધ્યાત્મિક વાતો કે ભેગી થઈ જાય છે. ધર્મ ની અંદર એવું કહેવામાં આવે છે ને, આપણે સ્વીકારીએ પણ છે કે આ જે કઈ કરું છું સારું કે ખરાબ એ હું જ કરું છું, એનું ફળ મને પડવાનું છે એવું માનીએ છે અને મનાવડાવવામાં આવે છે. એટલે તમને કહેવામાં આવે, તપ કરો, જપ કરો, પૂજા પાઠ કરો, આરતી કરો, શુભ કામ કરો, બધું તમને કહે છે. કેમ કે જેનાથી તમને પુણ્ય મળશે અને પુણ્ય ઉપર તમને સારું મળશે.
તો શું રાહ કરો? તો કે પાપ ના કરો, અને પાપ કર્યું હોય તો એનું પ્રાયશ્ચિત કરો, જેથી ફળ ભોગવો પડે નહીં. બરાબર છે? આવું ધર્મમાં સમજાવવામાં આવે છે, અને લોકો બધા માને પણ છે અને એને ફોલો કરવા પ્રયત્ન પણ કરે છે. ત્યારે કુદરત શું કહે છે? કુદરત એટલે આધ્યાત્મમાં, અને ધર્મ એટલે શુભાશુભા, બંનેના ડેફિનેશન કેવી હોય? જુદી હોય. કુદરત નો શબ્દ બોલું તારે આધ્યાત્મ સમજી લેવાનું, અને ધર્મ બોલું તારે પાપ ને સમજી લેવાનું. સમજાય છે? હવે કુદરત શું કહે છે કે જન્મથી મોત સુધી આ દુનિયામાં જન્મેલી કોઈ પણ વ્યક્તિ જન્મથી મોત સુધી મન, વચન અને કાયા દ્વારા જે કઈ પણ કરે છે, સારું અથવા ખરાબ, એના માટે એ આજે 100% જવાબદાર નથી. કારણ કે આ શરીર તો કર્મ બાંધ્યું નથી, આ તો ભોગવે છે. બાંધ્યું તો ગયા અવતારમાં બીજા શરીરથી, ભોગવે છે આ શરીર. તો આ શરીર જવાબદાર છે? બોલતા નથી. જવાબદાર છે? સમજાવ્યું કે નહીં? રોબોટ, રોબોટ ખ્યાલ આવે છે? રોબોટ, એ રોબોટ ને આપણી અંદર પ્રોગ્રામ કરી નાખ્યો કે 5 વ્યક્તિઓને સેલ્યુટ કરવાની ને 6ઠો આવે લાફો મારવાનો. હવે રોબોટ કરવાની મારે 5 આવે ને સલામ 6ઠા લાફો લાફો મારીને બાપ લાગે રોબોટ લાગે. બોલતા નથી. કેમ ના લાગે? આપણે કેમ ના લાગે? તો આ શું છે? આ મશીન પેલું મશીન, આને લાગે પેલું ના લાગે. આવું વિજ્ઞાન કેવું પાછું? સામાન્ય દુઃખ થઈ જાય એમાંથી આપણને દુઃખ થાય છે, પણ રોબોટ ના હોય દુઃખ ના થાય. શાંતિનાથ, કુંથુનાથ, અરનાથ ભગવાન, તીર્થંકર ભગવાન ચક્રવર્તી થઈને આટલા લોકો ને મારી નાખ્યા, તમે દુઃખ થયું, તમે ના વિધવાઓ થઈ. વાત કરે છે એટલે સમજવાની જરૂર છે. મને તમે પ્રશ્ન પૂછો છો એનો વાંધો નથી, પણ જેમ જેમ વિજ્ઞાન સમજશો ને આ બધા પ્રશ્નોના જવાબ વિજ્ઞાનમાં છે. હું પહેલાય કહું છું કે આ પ્રશ્નોના જવાબ હું નથી આપતો, મારું જે દર્શન ખુલ્લું થયું છે સનાતન દર્શન, એના આધારે જવાબ આપું છું, અને તમારું ખુલ્લું થશે તો તમને જવાબ એ જ આપશે. હું નથી આપતો, હું તો ખાલી ઇન્સ્ટ્રુમેન્ટ છું. વિજ્ઞાન તો એ જ છે સનાતન, એ જ તમને હું કહું છું. મારું પોતાનું વિજ્ઞાન કહેતો નથી, આ વિજ્ઞાનનો ખાલી અનુભવ મારો છે, પણ વિજ્ઞાનનો હું માલિક નથી, અને દુનિયાની કોઈ પણ વ્યક્તિ આ વિજ્ઞાન અનુભવી શકશે. સમજાય છે? એટલે મારું ક્રિએશન નથી, આ મારું ખાલી એક્સપ્રેશન છે. શું છે? ક્રિએશન નથી. આજે કોઈ એમ કે અક્રમ વિજ્ઞાન કોણ તો દાદા ભગવાન છે કેવું પડે? આધ્યાત્મ વિજ્ઞાન મારું નથી. આધ્યાત્મ વિજ્ઞાન એટલે સનાતન વિજ્ઞાન, એ મારું પોતાનું નથી. કદાચ શબ્દો આપ્યા હશે ટાઈટલ તરીકે, બરાબર છે, પણ મારું પોતાનું. આઈ એમ નોટ ક્રિએટર એન્ડ આઈ એમ નોટ ઓનર ટુ, હું બનાવનારો નથી અને માલિક પણ નથી. વિજ્ઞાન તો સ્વયંભૂ અને શાશ્વત છે, એનો ખાલી અનુભવ જે મને છે એનો એક્સપ્લેન કરું છું. એટલે આ મારું છે એ પ્રશ્ન આવતો નથી. અને બીજું, આ દુનિયાની કોઈ પણ વ્યક્તિ આ વિજ્ઞાનને અનુભવી શકશે, જો વિજ્ઞાન સાંભળી સમજીને ઉપયોગ કરશે તો. સમજાય છે? એટલે આમાં કોઈ મોનોપોલીનો પ્રશ્ન, અને આમાં ધર્મ, સંપ્રદાય, ગુરુ, ભગવાન કોણ છે એ સબ્જેક્ટ જ નથી આવતો. એટલે મુસલમાન ને અનુભવી શકે ને ક્રિશ્ચિયન ને અનુભવી શકે, જો એને સાયન્સ માં ઇન્ટરેસ્ટ હોય તો. પછી એના ભગવાન, ગુરુ, ધર્મ ને ક્રિયા શું છે વિષય જ નથી. અને મન વચન કાયા જે કરે છે એની અવસ્થા માત્ર કુદરતી રચના છે. એટલે કુદરતી રચના સાયન્સ તો કોઈ લેવા દેવા છે નહીં, આ તો એનો હિસાબ છે, અને તે કુદરતી રચના ને કારણે જ છે. આ પણ એની સ્વતંત્ર શક્તિ નથી. સમજાય છે? એટલે હજારો લાખો પ્રશ્નો લોકોએ મને પૂછ્યા, પણ આ વિજ્ઞાનની દ્રષ્ટિમાંથી બધાના જવાબો એક્ઝેક્ટ નીકળે છે. હું કે પ્લાનિંગ કરી કરીને ગેરથી નથી આવતો. સાહેબ મને કહે કે નીતિનભાઈ બોલો, હું તો ટીવી જોતો છું, પૂછી છો, ટીવી જોઈ નહીં આવું છું, હું ક્યાં ચોપડી વાંચીને આવું છું? એક વસ્તુ ધ્યાન રાખવાની કે એક વખત મેં ડોક્ટરની પરીક્ષા પાસ કરી દીધી, 10 વર્ષની પ્રેક્ટિસ કરી નાખી, હવે મારે ઓપરેશન જવા માટે ચોપડી ભણી ના જવું પડે. બોલતા નથી બધા કે ભણી જવું પડે, મારે ઓપરેશન કરવાનું તો લાવો તૈયારી કરી જવું, એવું ના હોય. એ જયારે ભણવાનું હોય ત્યારે તૈયારી કરવાની હોય. પાસ થયા પછી
ના હોય, પછી એને સહજ હોય. કેવું હોય? એ રીઝન કેવું હોય? રીઝન સહજ હોય. શબ્દ જ્ઞાન સહજ ના હોય, ચોપડીનું જ્ઞાન ના હોય, પણ ચોપડીનું જ્ઞાન પછી જયારે પ્રેક્ટિસ અનુભવમાં આવી ગયું, એ પછી કેવું થઈ ગયું? એનું પોતાનું પ્રેક્ટિસ છે, એના માટે સહજ છે. કદાચ ચોપડીનું જ્ઞાન બધું ભૂલી જાય, આજે એક્ઝામ લેવામાં તો ફેલ થાય, પણ પ્રેક્ટિકલ જ્ઞાનમાં પાસ થઈ જાય. કારણ કે હવે એના માટે ઇમ્પોર્ટન્ટ શું છે? પ્રેક્ટિસ. એને જે કરતા કરતા અનુભવ થયો કે આમ યાદ કરવું જોઈએ, આમ યાદ કરવું જોઈએ, આમ યાદ કરવું જોઈએ, એ જે સેટ થઈ ગયું ને એનું રીઝન છે. હવે એ વાત એ શબ્દોમાં ચોપડીમાં ના લખી હોય, જરૂરી નથી કે હોય. ચોપડી લખી ત્યારે જે તે વ્યક્તિએ એના વિઝન પ્રમાણે લખી હતી અને કોમન ફેક્ટરમાં લખી હતી, જેથી બધાને ખબર પડે, ઇટ્સ લાઈક અ કોમન નોલેજ. પણ જ્યારે તમે પ્રેક્ટિકલ કરો ત્યારે એમાં ઘણા કરેક્શન આવે, જ્યારે કરો ત્યારે સમજાય છે કે નહીં? એટલે આ જ્યારે દરેક વસ્તુ પ્રેક્ટિસ કરો તો જ ખબર પડે. આ વિજ્ઞાન પણ જો તમે પ્રેક્ટિસ કરશો ને તો તમને અદ્ભુત અનુભવ થશે. તમે નહીં માનો, આજે વિશ્વની અંદર, ભારતની પણ વિદેશમાં પણ, હજારો લાખો લોકો એવા છે કે જે એક કલાક પણ વિજ્ઞાન ના સાંભળે આખા દિવસમાં, એવો એક જ દિવસ ના જાય. એક એક હું સાંભળું છું એટલે પાવર આવી જાય છે મને. છેવટે દિવસે જો હવાના પોરમાં જવાનું થાય ને ટાઈમ ના મળ્યો તો રાત્રે કે કલાકમાં સાંભળી કાઢી પછી સુઈ શકે છે, એટલે પાવર આવી જાય છે. આ વિજ્ઞાન પોતે પાવરફુલ છે. શું છે? સમજાય છે ને? કારણ કે આવું વિજ્ઞાન કેટલાય વર્ષોથી 2500-2600 વર્ષથી પબ્લિશ જ થયું નથી. ધર્મ પબ્લિશ થયા છે અનેક પ્રકારના, અનેક સારા એંગલથી, શુભ એંગલથી. સાયન્સ પ્રગટ નથી થયો, અને સાયન્ટિસ્ટો જે પ્રગટ થયા એને સાયન્સ કહેવાનો મોકો ના આપ્યો કુદરતે. એના કર્મના હિસાબ થઈ ગયા. પોતાને નતું કરવું એવું પણ નતું, કુદરત નતું કરાવવું એવું પણ નતું, પણ બીજ હતું એવું શું આપ્યું? ફળ આપ્યું. હવે મારા બીજને એવું આવ્યો હોવો કે ભાઈ આ વિજ્ઞાન કેવું ના કેવું, તો પછી આ અક્રમ વિજ્ઞાનની વાત કરી, એ ના અંગે જૈન ધર્મની વાત કરી, તો મારે શું આવ્યો હિસાબમાં? એ બધા આવે મારે, કારણ કે મેં બીજ નાખ્યું એવું પણ આવે ને, મારી મરજી પ્રમાણે આજની મરજી પ્રમાણે આવે. ગયા અવતારમાં બીજ નાખ્યું તો એના જ આવ્યું, તો ગયા અવતાર નિશ્ચય પાકો કર્યો હતો. કે જ્યારે હું આધ્યાત્મ વિજ્ઞાનની વાત કરું ત્યારે વિજ્ઞાન સિવાય કોઈ વાત કરવી નહીં, જગત સ્વીકારે યા ના પણ સ્વીકારે, આવો દ્રઢ નિશ્ચય કર્યો હશે એનું આ શું મળ્યું? ફળ મળ્યું. અને જ્યારે કોન્ફિડન્સની વાત થઈ ત્યારે સંખ્યા 2 માંથી 2000 થઈ અને 10 માંથી 1 લાખ થઈ ગઈ. સમજાય છે કે નહીં? કોન્ફિડન્સ કામ કરે છે. સંજોગો તો કુદરત તૈયાર કરવાનું છે. આજે અહીંયા કેટલા વ્યક્તિઓ આવ્યા એ મારા મહેનતથી નથી આવ્યા, ક્યાં લઈ ગયો? એ લોકોને આવવાનું તો તે જ કર્મ છે, પણ અમારો કોન્ફિડન્સ જોઈને ધીમે ધીમે લોકોને ખ્યાલ મળ્યો કે એની વાત તો પાવરફુલ છે. ભલે આપણે શરૂઆતમાં વિરોધ કર્યો, ના માન્યું, ટીકા કરી, બધું જ કર્યું, હવે કોણ પડી આ ટીકા બધી રિલેટિવ સત્ય ના જાય હતી. મસા નાતન સત્ય તો કશું હતું જ નહીં, વિદાકાર નામ નથી બોલતા, આ સનાતન સત્ય છે. સંગમાં નથી, સનાતન સત્ય છે. આમ તો પુત્ર નથી, સનાતન સત્ય છે. પાંચ આજ્ઞાની વાત નથી કરતા, સનાતન સત્ય છે. સત્સાધનની વાત નથી કરતા, સનાતન સત્ય છે. સામાયિક પ્રતિકરણની વાત નથી, સનાતન સત્ય છે. હું વાત કઈ કરું છું? સનાતન સત્ય. તો આ નથી કરતો બોલવાની જરૂર નહીં, હું કરતો જ નથી પછી, મારો વિષય જ નથી પછી. પણ શરૂઆતમાં શું થાય? ટીકા થાય કે નહીં? હવે ટીકા કરનારા એક્સેપ્ટ કરવા માંડ્યા કે વાત તો સાચી છે. સમજાય છે કે નહીં? એટલે મેં કીધું મારી ભાવનામાં છે લઈને આવ્યો છું કે મારો પ્રશંસક તો આ વિજ્ઞાનને પામે, વિરોધી પણ વિજ્ઞાનને પામે. કારણ કે વિજ્ઞાન મારું નથી, કુદરતનું છે, પણ પામે મારો ભાવ છે. એ પામે એ મારો શું છે? આજે ભલે વિરોધ કરે પણ પામે ને મારો ભાવ છે. એનું અહી થાય એવો મારો ભાવ નથી. પ્રશંસા કરે તોય પામે અને વિરોધ કરે તોય. ઇતિહાસમાં પહેલા એવું કહેવાતું હતું, રામ ભગવાને એ ટીકા કરનારા ધોબી માટે ભગવાનને પૂછ્યું, ભગવાન તમે ધોબીના કયા પ્રમાણે કર્યું આટલો વિરોધ કર્યો છે તો? એ ત્યારે ભગવાન શું કહે છે? મારી પ્રશંસા કરનારા તો પામે, પણ મારો વિરોધ કરનારા પામવા જોઈએ. કે સેન્ટરમાં તો રામ આવ્યા ને, કે પ્રશંસામાં પણ રામ આવ્યા ને વિરોધમાં પણ રામે ખોટું કર્યું તો જોવું પડે ને. તો મારું નામનું એવું બળ હોવું જોઈએ કે પામવું જોઈએ વિરોધી પણ. આવો ભાવ સમજાય છે? એમાં મારો ભાવ આ છે કે ભલે મારો વિરોધ કરે એ એની સમજણ છે,
કાલ બનના છે જાણે ને સમજાશે તારે ખબર પડશે કે નહીં અમાર તો વિરોધ ની વાતો ને કોઈ સ્થાન દુનિયાની કોઈ પણ વ્યક્તિ વિરોધ કરશે કેવું છે નહીં સ્વીકારણીય બની શકે પણ વિરોધ ક્યારે કરી શકે મારે કે જ્યારે કમ્પેરિઝન કરો તો વિજ્ઞાનમાં કુદરતના કાનૂનમાં કમ્પેરિઝન હોય ક્યાં કાનૂન ને પેલું કાનૂન હોય આ છ તત્વો ને જ્ઞાન તત્વો હોય ઓય તમે કઈ રીતે વિરોધ કરશો તમે એમ કહો કે આ વસ્તુ નું કાયદો માન્યતો નથી સ્વીકારતો નથી અથવા સમજતો નથી એટલું કહી શકો જયારે ધર્મ માં તમે કહી શકો તમારું ખોટું છે કારણ કે મારી પાસે જો ધર્મ છે ક્રિયામાં કહી શકું કે તમે ક્રિયા કરતા મારી ક્રિયા આ બધા નો ઓપ્શન છે આમાં વિજ્ઞાન નો ઓપ્શન નથી એક્સેપ્ટ કરો કે બીજો કોઈ ઓપ્શન નથી એટલે વિદ્રાજ પુરુષો આ વિજ્ઞાન ની વાત એમાં કોઈ ઓપ્શન ના આવે આઈધર એક્સેપ્ટ કરો કે નહીં કરો માં વિરોધ આવતો નથી સમજાય છે મને કોઈ એવું કે તમે મને તમારી વાત નું એક્સેપ્ટ નથી કરતો તો મને વાંધો ના આવે એ એની સ્વતંત્રતા છે આ વાત મારી હોય તો મને દુઃખ થાય તો કે મારી છે ને આ તો સનાતન સત્ય છે સમજાય છે આ તો શું છે સનાતન સત્ય છે એ સનાતન સત્ય બધાને માટે છે હું તો ખાલી આ સનાતન સત્ય જે છે કુદરતનો કાનૂન એને એક્સપ્લેન કરું છું એનો માલિક નથી એટલે તમે આ વિજ્ઞાનને એક્સેપ્ટ નહીં કરો તો મને એક્સેપ્ટ નથી કરતા તમે કુદરતને ચેલેન્જ કરો છો કોને કરો છો તમે કુદરતી માર્કે તો કુદરત નથી નું કે આ કુદરતનો કાનૂન શબ્દ કેમ ખબર પડે છે કારણ કે આપણે બધી અવસ્થાઓમાં ચેલેન્જ કુદરત કરીએ છીએ આજે કોઈ મને અપમાન કરે ને હું એમ કહું છું કે કેમ તે અપમાન કર્યું તો હું કુદરતને ચેલેન્જ કરું છું કેમ કારણ કે આ રચના કોણે કરી છે ભલે એને કહું છું પણ અંતે કોણે કહું છું કારણ કે આ બંનેના શરીરના ભેગા કરીને સંજોગ પણ ઉભો કર્યો એટલે ઇનડાયરેક્ટલી મેં કુદરતને ચેલેન્જ કર્યું એટલે કોઈ પણ સંજોગોને એઝ ઇટ ઇઝ એક્સેપ્ટ કરવા એને સમભાવ કર્યો અને એઝ ઇટ ઇઝ એક્સેપ્ટ ના કરવા એને શું કીધું વિષમભાવ તો ખરું તારો હિસાબ હશે એ પ્રમાણે તારો વ્યક્તિ સાથે નો વ્યવહાર થશે દુનિયામાં કેટલા ખરાબ છે એને તારે જોવા જાણવાની કે વિરોધ કરવાની કે પ્રશંસા કરવાની પણ જરૂર નથી સમજાય છે પહેલા તો માણસોને શારીરિક દુઃખો પણ ઉંમર થયા પછી અને વિશિષ્ટ પ્રકારના સંજોગોમાં આવતા હતા શારીરિક દુઃખો એટલે હોસ્પિટલોની જરૂર વૈદ્યો જ કામ કરતા હતા શું કરતા હતા અને આવા ઓપરેશનો હતા જ નહીં બસ એ પાટા પેટી કે આરામ કરજો એટલે ધીમે ધીમે બધું નોર્મલ કારણ કે કુદરત પ્રકૃતિનો સ્વભાવ એવો છે કુદરતી સિસ્ટમ મૂકી છે કે સેલ્ફ નોર્મલ કરવું કોઈ પણ અવસ્થા ને કેવી કરી સેલ્ફ નોર્મલ સમજાય છે આ કુદરતી વસ્તુ છે હાડકું ભાગી ગયું હોય તો ડોક્ટર હાલતો નથી એ નેચરલ હીલિંગ છે શું છે ખાલી નેચરલ હીલિંગ વખતે તમને બહારથી ડોક્ટર શું કરે છે સપોર્ટ આપે છે સમજાય છે કે નહીં અને આ વસ્તુ હતી પણ આ કાળ એવો થઈ ગયો કે લોકોના પૈસા જે છે એ હકના કરતા અણહકના બજાર થઈ ગયા તમારે ખાલી પ્રીમિયમ આપવાનું સમજાય છે
ચોરી કરવા કરવું એને ખોટું, આ બધું જ ખોટું છે કુદરતની ભાષામાં. ઇટ ઇઝ બિયોન્ડ, ઇટ ઇઝ આ જે હ્યુમેનિટી છે એનાથી નીચે ગયેલું છે. માણસ બીજા માણસને હેલ્પ કરે, દેટ ઇઝ વી કોલ હ્યુમેનિટી. શું કીધું? ખ્યાલ આવ્યો? પણ મારી પાસે વિશિષ્ટ શક્તિ હોય તો હું લોકોને વિશેષ હેલ્પ કરું, એને સુપરહ્યુમન નેચર કહેવાય. સમજાય છે? પણ મારી પાસે વિશેષ શક્તિનો એન્કેસ કરવું એ સુપરહ્યુમન ના કહેવાય. ખ્યાલ આવ્યો? એ તમારી વધારે બુદ્ધિ આવડતની જે કુદરતે આપી એને તમે લોકોને ચીટ કરવા માટે વાપરો છો. તમારે સમાજની અંદર રહેવું હોય તો નોર્મલ જીવન જીવવા માટે અને કાર્ય કરો છો એના માટે નોર્મલ પ્રોફિટ લેવાનો દરેકનો અધિકાર છે, કે તો તમારો લેવા જાય. પણ લોકોને ચીટિંગ કરો એ જાણતો નથી માટે તારે કુદરત કીધું કે આ તારી જે બુદ્ધિ છે ને એ બુદ્ધિ એ ઓવરવાઇઝ થઈ ગઈ. શું થઈ ગઈ? હવે જે તને લક્ષ્મી મળશે તારા પુણ્યથી તને મળશે, પણ એની અંદર જે ચીટિંગનો પ્રોસેસ આવી ગઈ, શું આવી ગઈ? હ્યુમેનિટીથી નીચે ગયો હતો. હવે આ લક્ષ્મી તને સુખ નહીં આપે, લક્ષ્મી તારી પાસે જ રહેશે, બેંકમાં જ રહેશે. શું રહેશે? ખ્યાલ આવી ગયો કે નહીં? બેંકમાંથી સીધો ડોક્ટર લઈ લેશે. ના સમજાય સ્વામીજી? એક સાથે પ્રશ્ન હતો કે આજે કર્તાપણ અને માલિકીપણાથી આપણે કહીએ છીએ કર્મ ચાર્જ થાય, તો એ જરા પ્રક્રિયા સમજાવો ને. ક્રિયાથી કર્મ બંધાતા નથી. યસ. શું કીધું? ક્રિયાથી નથી, પણ હું કરું છું એનાથી કર્મ બંધાય. હું કરું છું તે કરે છે, તેઓ કરે છે, આ મારી દ્રષ્ટિમાં છે, તો મારી કર્મ બંધાય. શું બંધાય? શું હું કરું તે કરે તેઓ કરે, આવી દ્રષ્ટિ છે તો કર્મ બંધાશે. બીજું મારું છે તેનું છે અને તેઓ અમુ છે એનાથી કર્મ બંધાય. એનું સાયન્સ છે કે કરાવે છે કુદરત અને સાધને છે કુદરત ના સાધને કુદરત તો ખાલી યુઝ જ છે કે છે અને થઈ જાય છે ઓર પણ આ મૂળ થાય એનું શું કહેવાય? મિથ્યાત્વ. મિથ્યાત્વ શું કરે છે? તું પોતે યુઝ જ છું અને થઈ જાય છે માલિક. તું પોતે મશીન છું અને જે ક્રિયા કરનાર છું આ એસી કેસે હું ક્રિયા કરું છું? કેમ નથી કરતો એસી? કેમ નથી કરતો? હું ક્રિયા કરું છું, ઠંડક આપું છું, બોલે છે એ જીવતું નથી ને. એ જળ છે, ફ્રાય જળે છે ને, આને તું ના ચાલતું તો ભંગારમાં પૈસા આવે તો ભંગારમાં ના આવે. જે મિથ્યા જ્ઞાન નું મિથ્યા દર્શન છે કરતા કરવું અને માલિકી પણ એને કારણે નવા કર્મો ગંધાય છે. જે બંને મિલોંગ છે અમેરિકામાં છે, એનો પગ ભાગી ગયો, એનો ફોન આવ્યો, એની અસર મને થઈ, પણ પડોશી નો પગ ભાગી ગયો એની મને અસર ના થઈ. બોલતા નથી કે એટેચમેન્ટ મારા પણ નથી. બિલીવ શું છે? જુઓ બિલીવ ને કારણ તો ભોગવવાનું છે. બિલીવ ને કારણ છે કે નહીં? શું પછી આ બિલીવ રોંગ બિલીવ થી વખતે ચાર્જ હતી, હવે શું છે? ડિસ્ચાર્જ છે. ડિસ્ચાર્જ છે પરિણામ. ચાર્જ એટલે બીજ નાખો છો, બીજો એટલે ફળ આવે ને, એટલે આ બિલીફ થી તો આ દુનિયા છે. બિલીફ નથી તો દુનિયા નથી. એટલે સામાન્ય આપણે અજ્ઞાનતામાં બિલીફ, અભિપ્રાય, પકડો, આગ્રહ એ બધું આપણે અજ્ઞાનતામાં બધું આવી જાય. હું શું કહું છું, મૂળ અજ્ઞાન આપણે જે કાઢ્યું કે હું કોણ છું અને કરે છે કોણ, એ મૂળ અજ્ઞાન છે. એ આપણે દ્રષ્ટિમાં સેટ કર્યું
કે હવે હું ખરેખર શુદ્ધાત્મા છું ને આ કુદરત ચલાવે છે, એટલે મૂળ અજ્ઞાન ની તો જવાબદારી આપણે પૂરી થઈ ગઈ. ઓકે, હવે એના આધારે જે બીજા અજ્ઞાન છે, તો જો મૂળ અજ્ઞાન જ મારું ન રહ્યું તો એના આધારે જે બીજા અજ્ઞાન છે જે એના આધારે ટકેલા હતા અત્યાર સુધી, એની જવાબદારી મારી કેટલી રહી? અને જે અજ્ઞાન તમે કહો છો કે અજ્ઞાન પૂરેપૂરું ખલાસ થશે તો કેવળ જ્ઞાન થશે, બરાબર છે? તો પછી એક એક એનું બેરામીટર શું કે ભાઈ મારા પૂરેપૂરા અજ્ઞાન ક્યારે ગયા એવું કહેવાય? અને મારું કેવું તો એમ છે કે જો મૂળ જ કાઢી નાખ્યું આપણે આજે, જે દાદા ભગવાન કહે આ જ સિસ્ટમ, પાંચ અજ્ઞાનની આ જ સિસ્ટમ છે, અને આપણે તમે જે કહો છો સેમ એસિટીસ, અને એમ માન્ય છે કે ભાઈ હું કોણ છું એ કરે છે, પણ એમ મારી દ્રષ્ટિમાં સેટ કરી નાખ્યું અને મેં આખો અવતાર મારો આવી રીતે પૂરો કર્યો, બરાબર? તો પછી એના આધારે જે બીજા નાના નાના અજ્ઞાન છે, ધારો કે આપ હમણાં જે વાત કરી ને તમે કે આ મારા ભાઈનો ફોન આવ્યો કે અમેરિકા, એટલે એને દુઃખ થયું, તો એને એનું મૌનીય કર્મ બંધાય, એક એક્ઝામ, તો આ મારું મૂળ અજ્ઞાન જ થયું, તો પછી મૌનીય કર્મ બંધાય નહીં મને એમ કહું. હા, પણ એટલે જ્ઞાની શું કીધું કે મૂળ અજ્ઞાન ગયું એવું ક્યારે કહેવાય કે તમારી દ્રષ્ટિ જે છે એ દ્રષ્ટિ બદલી જાય સંપૂર્ણ, તો અજ્ઞાન ગયું કહેવાય. જ્ઞાની પુરુષ એવું કીધું અમે તમારી દ્રષ્ટિ બદલી છે. કયા રૂપે બદલી છે? બીજ રૂપે બદલી છે. ફળ રૂપે બદલી, ફળ રૂપે તમારો પુરસાદ છે. હવે તમને જેટલા સંજોગોમાં આ દ્રષ્ટિ હાજર ના રહી, ધેન યુ આર રિસ્પોન્સિબલ. કારણ કે તમે, મેં આ દ્રષ્ટિ તમને આપેલી છે તમારી પોતાની અનુભવની, તો તમારે નેચર થવું પડશે ને પરીક્ષામાં પાસ થઈ જાય ને, એટલે પાસ થવામાં જેટલા ફેલ થતો એમાં શું થશે તમે જવાબદાર, તો એ તો આપણે વાત કરી છે ને. એના પછી એના આધારે જે બીજા નાના નાના અજ્ઞાન છે, જેટલા અજ્ઞાન હોય જે પ્રકારના હોય એ બધા અજ્ઞાન માટે આપણે જવાબદાર છીએ. કારણ કે વિજ્ઞાન ને અજ્ઞાન બંને જુદી વસ્તુ છે. અજ્ઞાન એ રેલ સત્ય છે, નાનું હોય કે મોટું હોય, અને વિજ્ઞાન એ સનાતન સત્ય છે. નાનું પણ અજ્ઞાન હોય તો એ અજ્ઞાન આપણે વિજ્ઞાન થી કાઢવાનું છે. ભાઈ આપણે મોટું અજ્ઞાન છે શું, તો કે ભાઈ હું દેહધારી છું, હવે એ નીકળી ગયું, પણ નાનું રહ્યું ક્યાં, મીઠી તો મારી છે. હવે તમને કીધું કે જેમ જેમ પગથી પાસ કરશો એમ તમે આગળ વધશો, અને આગળ વધશો એટલે છેલ્લું છેલ્લું 25 પગથી પાસ કરશો એટલે ડેસ્ટિનેશન તમારું આવી જશે. Now I show you the path. હવે તમને મેં ગ્રાઉન્ડ ફોર થી પહેલા પગથિયા ઉપર બેસાડી દીધા, પણ હજુ 24 તો બાકી રહે. હવે આપણે ત્રીજા પગથિયા પછી આપણને બહુ ગમી ગયું એટલે આગળ જતા જ નથી. મારે તો મેં બતાવી દીધો એટલું ગમી ગયું, એટલું ગમી ગયું, એટલું ગમી ગયું, આગળ લાગે બસ હવે આ છેલ્લું પગથિયું છે. એ શું કરે કે અનુભવ લક્ષ પ્રતીત લાગે. પેલા એ શું કીધું કે બસ હવે તો મને ખ્યાલ આવી ગયો કે સામાયિક પ્રતિક્રમ છે, મોક્ષ જ નથી. એ પગથી એટલું ગમ્યું કે એટલું ગમ્યું કે ખ્યાલ આવી ગયો ને. હવે બીજો ના કરતો હોય તો દ્વેષ કરે તો પણ બરાબર છે, કારણ કે એ જ મોક્ષ પગથી છે. કારણ કે આપણી પગડ શું છે, આ કરે તો મોક્ષ છે, એ આપણી માન્યતા છે. કોઈ પણ સાધન ને તમે પકડી લીધો સનાતન તરીકે, એ તમારી મિસ્ટેક છે. સાધન સહાયક હોય, સાધન સાધ્ય બને નહીં. કોઈ પણ પગથિયું ડેસ્ટિનેશન બનતું નથી, પણ ડેસ્ટિનેશન તરફ જવાનો રસ્તો છે. પણ તમે કોઈ પણ પગથિયાને 25 માંથી ડેસ્ટિનેશન માનશો, ધેટ યોર ઇગ્નોરન્સ. હું શુદ્ધાત્મા છું અને આ કુદરત કરે છે, પછી મને આ વીટી ગમતી હોય એ તો એનો સ્થૂળ ભાગ છે ને, એને કેમ નડવાનું છે? પણ તે મોહ થયો કે નહીં સાહેબ, અહીંયા અનુભવ લક્ષ પ્રતીત લાગુ પડે કે નહીં? બધા લાગુ પડે. મોહ જે થાય એ ભલે મશીન ને થયો, આપણે અંદર તો આપણે શુદ્ધાત્મા ને કુદરતી આપણે દ્રષ્ટિમાં સેટ થયેલું જ છે ને. આપણે તમે આત્મા કાઢલો તો મોહ થાય ના થાય? એની તમે કહો છો ને કે આ મશીન છે, મશીન છે, એ મશીન કોઈ પણ ક્રિયા કરે છે, એની સાથે પ્રશ્ન છે જ નહીં. પ્રશ્ન તમારી દ્રષ્ટિમાં તમને મશીન દેખાયું ને? દ્રષ્ટિમાં તો હું શુદ્ધાત્મા છું અને આ કુદરત કરે છે, મારું સેટ થયું, બરાબર. પછી આ મશીન છે ક્રિયાની વાત નથી. મેં
દરેક સત્સંગમાં કીધું છે કે આપણું મન વચન કાયાની ક્રિયા એ સબ્જેક્ટ કેટલા સત્સંગો કીધું છે આપણું સબ્જેક્ટ દ્રષ્ટિમાં છે પણ દાખલા તો મારે એવા નથી આપવા પડે ને તો કઈ સત્સંગ છે અજ્ઞાન પૂરેપૂરું ગયું એનું શું બેરોમીટર તમે અજ્ઞાન પૂરેપૂરું ગયું એનું બેરોમીટર એ કે પછી બિલીફ જ ના હોય સુના હોય બિલીફ એટલે બિલીફ કોઈ પણ વસ્તુ કોઈ પ્રકારની હું શુદ્ધાત્મા છું તે બિલીફ ના હોય હું દેહ છું તે બિલીફ ના હોય અજ્ઞાન નીકળ્યું કારણ કે અજ્ઞાન બિલીફ છે શું છે અને જ્ઞાન એ પણ બિલીફ છે શું છે પણ એ જ્ઞાન ની બિલીફ અજ્ઞાન ને કાઢવા માટે હતી અજ્ઞાન જતું રહ્યું તો જ્ઞાન ની બિલીફ ની ક્યાં જરૂર છે હવે પ્રકૃતિ ને પરમાત્મા બે જ રહ્યા પ્રકૃતિ નો એન્ડ આવે તો પરમાત્મા મોક્ષ જાય પણ અજ્ઞાન છે તો તમે નવું સર્જન પણ અજ્ઞાન નથી તો એટલે મેઇન સબ્જેક્ટ શું છે કાઢવાનું અને અજ્ઞાન નું કાઢવા માટે બે જોઈએ ને હું એમ કહું છું કે હું શરીર નથી એવું એક્સેપ્ટ ક્યારે કરું કે મને સબસ્ટિટ્યુટ મળું કે તો ખરેખર શું છું હા એ તો મારું અસ્તિત્વ છે એટલે જ્યારે હું શરીર નથી એવું માનું છું ત્યારે હું શુદ્ધાત્મા છું એ માનું તો જ અજ્ઞાન નીકળે હું નથી કરતો તો કોણ કરે છે અને જેટલો આપણે બને એટલો ઉપયોગ એનો કરીએ છીએ બરાબર છે ને પણ એના પછી આગળના શું સ્ટેપિંગ આવે એમ કહું આજ અનાસ્ય કશું છે જ નહીં હા બસ સ્ટેપિંગ જ નથી આગળ નથી આ સ્ટેપિંગ એટલે શું કે તમારા વચ્ચે નીકળે છે સ્ટેપ વાઇઝ હા ક્યાં જઈ ગયું વાડે ઘડીએ પાટા ઉપરથી ગાડી ઉતરી જાય છે એક્ઝિટ લઈ ગઈ છે પાછું ખેંચીને લાવવા પડે પાછા બીજા રસ્તા પર પાછા થોડું આગળ જતા પાછું એક્ઝિટ લઈ ગઈ પાછું આગળ જતા પછી લાવવા પડે બરાબર શું થાય કારણ કે અમે બધાને પ્રેમમાં બેસવાનો કાયમી પાસ આપ્યો છે કેવો તમે ગમે ત્યારે જાઓ પાછળ લાગી જશો પાછળ જશો પાછળ લાગી જશે પાછળ જવાનું છે મને તો પાછળ સત્સંગ સત્સંગ માં પછી એક વાર અમે દ્રષ્ટિ મળે બધા જ આવું થાય એમાં કઈ આ આ હું એને કઈ સિરિયસ નથી કહેવા માંગતો આવું દરેક પહેલી વસ્તુ મેં સુધી હું કે મહત્વની વસ્તુ એ છે કે આ કળિયુગની અંદર આવા ભયંકર મોહના સામ્રાજ્યની અંદર ને જ્યાં દેહા જ્યાં સ્ટ્રોંગ થઈ ગયો છે ઇન્દ્રિયના વિષયો બહાર હોવાના દુનિયામાં છે અને ભીખ અને ભય એ જ્યારે સામ્રાજ્ય જમાયું છે આ દુનિયાની અંદર એવા સમયની અંદર તમે આ વિજ્ઞાનની વાત સાંભળવા મળે એ તમામ સદભાગ્ય છે એમાંથી તમે કેટલું ઉપયોગ કરવા મળે છે એ તમારો વ્યક્તિગત શબ્દ છે પણ સાંભળવા મળે છે એ બી સદભાગ્ય એ તો કોણે પડી હોય સાહેબ આટલા બધા મુંબઈમાં મોના સાધનમાં કોને પડી હોય કહો મને સમજાય છે આટલું સાંભળવા મને છે એ તો સદભાગ્ય છે ધીરે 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 તમારી દ્રષ્ટિ આ સાયન્ટિફિક બનવામાં પરિપક્વ થઈ ગઈ છે અને મને કોઈ અફસોસ નથી કોઈ ધીમી ગતિ જાય કોઈ સ્પીડમાં જાય પણ જ્યાં સુધી એને આ વિજ્ઞાન ઉપર વિશ્વાસ છે ત્યાં સુધી આગળ વધવાનું છે કોઈ સ્લો જાય કોઈ ફાસ્ટ જાય એનો વાંધો નથી વિશ્વાસ છૂટી ગયો બસ તે એની મુશ્કેલી છે ના ના આ તો ખાલી કહું છું કોઈ કોઈ બને પ્રગતિ ધીમી ધીમી થાય છે બહુ ઓછું આવે છે તમને તે કઈ વાત હોય પણ તારો પ્રયત્ન છે ને બહુ થઈ ગયું કોઈ કહેવા મને તો 2 કલાક 4 કલાક 6 કલાક રહે છે તો ઈટ્સ ઓકે ક્યારે પણ કોઈ કે મને તો ઉપયોગ થતો જ નથી તો હું કોઈ જોખમ કરતા કારણ કે આ ઉપર કોઈ ના ઉપયોગ કરશો તો જ એને સાયન્સ કહેવાય અત્યારે જે જ્ઞાન શબ્દ આપણા સમાજમાં પ્રવર્તી રહ્યો છે એ રિલેટિવ શબ્દ છે શું છે હવે હું જ્ઞાન શબ્દ વાપરું તો લોકો રિલેટિવ શબ્દની વાત કરશે કારણ કે મને વાત શબ્દ એક જ થઈ ગયો એટલે મારે વિજ્ઞાન કેવું પડ્યું કે સિદ્ધાંત સિવાય કોઈ વાત વિજ્ઞાનમાં આવે હવે કોઈ કે હું રામને માનું છું વૈજ્ઞાનિક છે કોઈ કોઈ કૃષ્ણને માનું છું તો જ્ઞાન નહીં
કે માપી ને માપું તો જ્ઞાન નહીં, હું કહી હું રામી આવ્યું જ્ઞાન નહીં, કોઈ તો પ્રશ્ન આવ્યો તો જ્ઞાન નહીં, પણ આ તો જ્ઞાન રિલેટિવ સત્ય તો કે વિજ્ઞાન રિલેટિવ સત્ય ઉપર બહુ આધારિત હોય, વિજ્ઞાન કુદરતના કાયમ ઉપર આધારિત છે. એટલે મારે છૂટું માળવું પડ્યું અજ્ઞાન જ્ઞાન અને વિજ્ઞાન, સમજાય છે? આપણે જે આપણે છૂટાપણા નું જે છે ને ઇઝ ધ ઓન્લી પાથ કે અલગ અલગ પાથ હોય છે, જેમ કે ભક્તિ વિજ્ઞાન ઓપ્શન શું હોય કે જેમ કે ભક્તિ માર્ગ તમે તમે સમજાય એ છે ત્રણ પ્રકારના માર્ગ બતાવ્યા છે કે ભક્તિ માર્ગ કર્મ જ્ઞાન માર્ગ અને ક્રિયા માર્ગ ત્રણ માર્ગ બતાવ્યા છે. એ શું કહેવા માંગે છે એ પ્રકૃતિના આધારે ત્રણ પ્રકાર છે, વિજ્ઞાનના ત્રણ પ્રકાર નથી. કોઈને ભક્તિ દ્વારા વિજ્ઞાન પૂર્ણ થાય, કોઈને જ્ઞાન દ્વારા વિજ્ઞાન પૂર્ણ થાય, અને કોઈને ક્રિયા દ્વારા પણ વિજ્ઞાન પૂર્ણ થાય. જેમ ક્રમિક માર્ગમાં ક્રિયા દ્વારા છેલ્લે વિજ્ઞાન પૂર્ણ થાય છે, અક્રમ માર્ગમાં ક્રિયા વગર ક્રમિક માર્ગ માં ક્રિયાથી મોક્ષ તો જવાય ને, આપણે ક્યાં પડી જશે? ક્રમિક ની અંદર ક્રિયાથી મોક્ષ એટલે શું કહેવા માંગે છે કે પહેલા કૃપાળુદેવ ક્રમિક થી આગળ વધ્યા એમ કહી શકાય ને? કૃપાળુદેવ ક્રમિક થી આટલે સુધી પહોંચે એમ કહી શકાય ને? એક્ઝામ્પલ કૃપાળુ માર્ગ ક્રમિક થી આગળ વધ્યા એક લેવલ સુધી, કેવલ જ્ઞાન નથી. ક્રમિક માર્ગ ની અંદર તો સત્ય અહિંસા અચૌર્ય અપ્રેરણ બ્રહ્મચર્ય આ મહત્વનું છે, એટલે કે બાહ્ય વસ્તુ. કૃપાળુદેવ એવું ના કે હું અપરિગ્રહ છું, ના મારો કુશળ છે, પણ એમને ઇમ્પોર્ટન્ટ આત્મા માર્યું એટલે અપરિગ્રહ ઉદય માર્યું. પણ પેલાને ક્રમિક માર્ગમાં અપરિગ્રહ એ કુશળ કહેવાય. અપૂર્વ અવસર ક્યારે આવશે, ક્યારે થઈશું? આખો જિંદગી જેમ દાદા કહે છે ને કે તમે ગ્રસ્ત મારો અને સંન્યાસનો વિચાર કરો, તેવી રીતે આખી જિંદગી શું કર્યું કૃપાળુદેવ? ક્યારે થઈશું બાહ્ય અભ્યંતર નિગ્રહ? મહાપુરુષના પંથ, મહાપુરુષનો પંથ એટલે અનુભવી પુરુષનો પંથ, કેવળ જ્ઞાનીનો પંથ, સર્વસંગ પરિત્યાગ. એટલે આપણે બધા જે સર્વસંગ પરિત્યાગની જે વાત લખી ક્રમિક માર્ગમાં અને આધ્યાત્મમાં એ બંને જુદી જુદી છે. સર્વસંગ પરિત્યાગ એ દિશા એ આપણો ક્રમિક માર્ગની ભાષા, આધ્યાત્મિક ભાષા નથી. આધ્યાત્મિક ભાષામાં તો આત્માની સાધના કરતા કરતા એને એટલો બધો ઇન્ટરેસ્ટ આત્મામાં આવે અને જગતની વેલ્યુ શું નથી જાય, પછી એમાં એ નીકળી જાય, પછી જંગલમાં ફર્યા કરે, પાણી દૂધ પીવે, પણ એવું નથી કે મેં ઘર બહાર છોડી દીધો, પરિવાર છોડી દીધો, સર છોડી દીધો, કારણ કે એના માટે છોડવું એ પુરુષાર્થ, એનામાં શું છે મેળવવું એ પુરુષાર્થ છે, પણ ક્રમિક માર્ગ પર છોડવું એને પુરુષાર્થ. અદંત ધોવન પછી કીધું કે જે અપૂર્વ અવસરમાં જે જે ગાથાઓ છે ને એ સહેજે રિદ્ધિને વૈજ્ઞાનિક દેવની સહેજે વેલ્યુ ઘટી જાય છે ને, પણ એટલે એ દશા આવે એ આંતરિક વસ્તુ છે. આત્મજ્ઞાન ત્યાં મુની પણ એમને જ કીધું, ક્રમિકમાં પણ એને બાયફર્કેશન કીધા કે આ આત્માર્થી અને આ મતાર્થી. ક્રમિકમાં પણ હજી અક્રમ નથી, હજી શું ક્રોધથી સમાને જીતો, માનથી આવી રીતે જીતો, માયાને આવી રીતે જીતો, એવું જ કહે છે. એ કરતાં કરતાં આ સ્ટેજ પર પહોંચે. હવે આ સ્ટેજ જરા ડિબેટેબલ છે. આપ કહો છો કે નિશ્ચય તો રાજચંદ્ર રહ્યો, તો આપના હિસાબે મને એમ લાગે છે બહુ નીચે આંકો છો. હા, વ્યક્તિગત વાત નથી કરી આપણને, નીચે નહીં. એવું છે કે બહુ આ કાળમાં આધ્યાત્મિક માર્ગમાં જે મારી દ્રષ્ટિ કો મારી સમજણ કો એ મેં જે પુસ્તકોના સ્ટડી કર્યા છે
કૃપાળુ દેવ બધા ધર્મ ઓવરઓલ ઓવરઓલ એમાં મને કૃપાળુ દેવ આધ્યાત્મ આત્મા શ્રેષ્ઠ લાગે ક્રમિક એટલે એક ઓવરઓલ ક્રમિક છે પણ ક્રમિક ઉદયમાં છે એ બરો સત્ય નહીં ક્રમિક કહેવાય કે નહીં એ પૂછું મેઇન પ્રશ્ન એ છે ને તમે ત્યારે ક્રમિક શબ્દ બોલો હા હા ત્યારે પછી આપણે એવું ખબર કરવું પડે કે એમને મંદિરોનું સંસ્થાઓનું ક્રિયાઓનું મહત્વ આપ્યું આવું કેવું પડે ક્રમિકમાં એના વગર પણ મોક્ષે જવાય છે ક્રમિક એટલે મંદિર બાંધવું જ એવું ક્યાં તમે સમજે મને બાંધવાનો સબ્જેક્ટ કીધો શું કીધો મેં જેમાં મંદિરનો સબ્જેક્ટ હોય જેમાં ક્રિયાનો સબ્જેક્ટ હોય સંસ્થાનો ક્રિયા એટલે કઈ શુભ ક્રિયા જેમાં સંસ્થાનો સબ્જેક્ટ હોય આ બધા વ્યવહાર જ્યાં હોય જ્યાં ગુરુ શિષ્ય હોય આ બધું ક્રમિક પણ હોય તો એમને પણ કીધું ને ગુરુ આજ્ઞા ગુરુ આજ્ઞા એમને શું કીધું છે આખો આત્મસિદ્ધિ લઈ લો પ્રત્યક્ષ ગુરુની આજ્ઞા સિવાય મોક્ષ જ નથી એટલે ગુરુને આધીન રહીને ક્રમિક માર્ગમાં ચડવાની જે વાત છે જે ચાર આત્મા એમના પાસે ચડ્યા યુનિવર્સલી એક્લેમ હા આપણે નથી કહેતા યુનિવર્સલી એક્લેમ કે એ ચાર જણા આત્મા જ્ઞાન પામ્યા તો એ એમને આધીન રહીને પામ્યા એટલે કૃપાળુ દેવે જો ક્યારે એમ કીધું હોય કે મારી છબીનું નિર્યાસન કરશો તો આપણે એમ કહેવાય કે એ ગુરુ કહેવાય મારો ફોટો ઘરમાં રાખો તો એમ કહેવાય કે ગુરુ કહેવાય એમને કીધું કે અમે કહી કે અનુભવની વાતો છે એને રસમાં રાખજો એને અનુસરશો ને અનુભવ કરજો ના તકલીફ થાય ના સમજાય ના ઉપયોગ થાય તો મને પત્ર લખો પાછો ઘઉં આપ્યું પણ એમને આનું મહત્વ ક્યારે કોઈ પત્રમાં આપ્યું નથી ગુરુમાં આનું મહત્વ હોય એટલે પાછું વ્યક્તિ રહી જાય શું આવી ગયું એ મારો ફોટો તમે 24 કલાક રાખજો ભલે ભૂલી જશો ક્રમિકમાં જ્યાં આ બધી ચીજો હોય સમજો આનંદ ગંજી અથવા પૂર્વ દેરાવાસી આચાર્ય સ્થાનકવાસી આચાર્યો આ કાળમાં કુંદુકુંદ આચાર્યને કોને ગણવું ખબર નહીં ક્રમિકમાં ગણવું આ લોકો બધા મોક્ષે તો ગયા ને આનો પ્રશ્ન શું છે કે ક્રમિકથી મોક્ષે આપણે પણ એ ચર્ચા કરીએ છીએ સમજ લઈએ છીએ જે પણ હોય માર્ગે છેલ્લે એને આ જગતનું સનાતન સત્ય સમજવું પડે એ પહેલા વૈરાગ્ય પ્રાપ્ત થાય નહીં બાહ્ય વૈરાગ્ય હોઈ શકે ત્યાગ પણ હોઈ શકે પણ અંતરંગ વૈરાગ્ય રહે નહીં અંતરંગ વૈરાગ્ય ત્યારે જ આવે આ જગત એને દ્રષ્ટિ રૂપે શૂન્ય રાખે વ્યવહારથી નહીં ઘર બાર પરિવાર બધું છોડી દીધું કોઈ કામની વસ્તુ નથી પણ જેવી દિશા લઈને 5 વર્ષ થયા હવે મારે મંદિર બનાવવા માટે દિશા વ્યવહાર કરવા પડશે સંસાર બનાવવા માટે કરવા પડશે પ્રસંગો કરવા માટે કરવા પડશે આ વ્યવસ્થા માટે કરવા પડશે આવું થઈ ગયું એટલે પાછો નવો સંસાર ઉભો થઈ ગયો એ તો સમાજ માટે કરે છે ને એનો જવાબ ત્રીજો ચોથો નો જવાબ 142મી ગાથામાંથી 101 102 ની બધી ગાથાઓ છે એમાં ક્લિયર કટ સમજ છે બધી એમાં કર્તાપણાની વાત છૂટે દે અભ્યાસ તો નહીં કરતા સુપરને પોતાનું નહીં ભોગતા એટલે કહે છે કે આત્મા કરતા છે અને પછી અવસ્થા બદલાય છે નીચે 42મી ગાથામાં કહે છે આત્મા કરતા છે અને 101 2 15 માં આખું છે અકર્તાની વાત કરે છે ક્રમિકમાં પણ એમને ગયા પછી ક્રમિકમાં કે ભાઈ અત્યારે ફોર્સ કરી તો કરે છે જેમાં આધાર લઈને કરે છે ભગવાનનું આધાર લે વ્યક્તિનું આધાર લે એમના શાસ્ત્રો આધાર લે એમને કહેલી વાત હોય ફોલો કરવા પ્રયત્ન કરે એ આધારિત વસ્તુ છે એને કમી વાત કહેવાય એમને કમી વાત નથી એનાથી બિયોન્ડ ગયેલા શું ગયેલા ઓકે ઇન્ડિવિડ્યુઅલ જેમ દાદા ભગવાન કમી વાત બિયોન્ડ ગયેલા પણ અત્યારે એનો વાત કેવો છે બિયોન્ડ ગયેલા પણ સ્ટેપ તો કેટલા વર્ષ સુધી ભોખમાં કૃપાળુ દેવ વચનામૃત રાત્રિ ભોજન ત્યાગ ઉકાળેલું પાણી દ્રવ્ય ત્યાગ એ બધું ઘણા વર્ષ સુધી ચાલ્યું જ્યાં સુધી એને જ્ઞાન ન થયું ત્યાં સુધી આપણે આપણે માનીએ કે એમને આ બધું કર્યું હા તો શું થાય ના ના હૃદયમાં હતું એમના એમના જો એમને એને પુરુષાર્થ માન્યો હોય
તો પછી એમના ભક્તોને પુરસાદ કરીને મુખ્ય કેવા મૂકે એમને જો પુરસાદ તરીકે કર્યું હોય માન્યું હોય તો એમના ભક્તોને શું કહે તમારે પણ આ કરશો તો આ જ્ઞાન પ્રગટ કહે કે નહીં પણ એના ઉદયમાં છે એને પુરસાદ આજે કોઈક વ્યક્તિને સમજો પૈસા બાકી રહી ગયા તો ધન ગુરુ ના હવે એને ગુરુ તરીકે માનવું અને એનું ચરિત્ર આવી રીતે છે. હમણાં કોઈ આસારામ નામ નથી લેતો ચાલો કે કોઈકનું ચરિત્રનું બહાર આવી ગયું હવે આત્માર્થ જેને ઉદયમાં આવું આવ્યું આને બંનેને જ્ઞાની તરીકે જ માનવું બરાબર કસોટી થાય આપણી. એક વસ્તુ થાય રાખવાની તમારું ચરિત્ર ભ્રષ્ટ હોય અને તમને જ્ઞાની તરીકે લોકો ના પણ માને તો એ પણ એમનો ઉદય છે એમની દશામાં ફેરફાર નહીં થાય. હું જીવું છું એમ તમે જીવો તો બધા ગુરુ કહેવાય. હું જે દ્રષ્ટિ આપું છું એને ફોલો કરો. દ્રષ્ટિ ઇઝ ઇમ્પોર્ટન્ટ, મારું લાઈફ ઇમ્પોર્ટન્ટ નથી. પણ પછી ધીમે ધીમે શું થઈ જાય છે એમના ભક્તો જે વ્યક્તિ વિશેષ કરી રાખે છે પછી એમનું લાઈફ ઇમ્પોર્ટન્ટ થઈ જાય. શું થઈ જાય? પછી તમે દાદા ભગવાન નું નામ લો છો બીકોઝ તમારી દુકાન ચલાવવા માટે તમારે ચાલતી નથી. આપણે જાતે કેમ વેરાઈઝ કરીએ
આત્માના લક્ષ સાથે આ બધું કુદરત અને કુદરતી રચનામાં કર્યું અને એની બીજી બાજુ કઈ છે હું શુદ્ધાત્મા છું નિશ્ચય નિર્ણયથી કેવળ શુદ્ધાત્મા છું અને શુદ્ધાત્મા કેવું તો કે ચેતન અવિનાશી અને તમામ પ્રકારની અનુશક્તિઓ વાળો આ હું છું મારા સિવાય જે કઈ છે એ કુદરત છે કુદરતી કાનૂનથી છે અને કુદરતી રચના રીતે છે અને એના માટે વ્યક્તિગત રીતે ભોગવતી વખતે કોઈ પણ વ્યક્તિ જવાબદાર હોઈ શકે નહીં બાળતી વખતે જવાબદાર છે પણ ભોગવતી વખતે નથી આ વાત આપણા વિઝનમાં પાટી કરવું પછી એ ભોગવનારો આ હોય કે ભોગવનારો બીજો હોય કરનાર આ હોય કે કરનાર બીજો હોય પ્રશ્ન આવતો નથી કારણ કે છે કઈ રચના કુદરતી રચના છે આખા જગતમાં આવું જ ચાલે અને મહાવીર ભગવાન જ્યારે નિર્વાણ એમનું નક્કી થઈ ગયું સમય નક્કી થઈ ગયો છેલ્લી દેશના એમની ચાલે છે અને મહાવીર ભગવાન તીર્થંકર ભગવાન પોતે એમના ગયા પછી નિર્વાણ પછી તરત સત્ય કળિયુગ શરૂ થવાનું છે એ તમને ખબર છે કેવળ કહેવું છે પણ છતાંય એ પોતે લખીને ગયા પોતાના દેશનામાં અત્યારે પુસ્તકમાં આવ્યું કે મારા ગયા પછી નવ નવડા મારી પાઠ ઉપરથી નક્કી જવાના છે હવે આ ભગવાનની મહેનતથી જવાના છે કે પેલા લોકોની કચાશથી જવાના છે કચાશથી ખાલી ભગવાનને દેખાડ્યું એમને કીધું પાછું આ બધી વાતો એમને પ્રશ્ન વગર કીધી છે છેલ્લી દેશમાં નો ક્વેશ્ચન નો ક્વેશ્ચન એક ધારી બોલ્યા કારણ કે છેલ્લા ત્રણ દેશના પછી નિર્વાણ થયેલા છે એટલે એમને કીધું કે મારી પાઠ ઉપરથી નવ નડા નક્કી જવાના છે પાઠ ઉપર ખાય ઇટ ઇઝ માય પરંપરા સમજી ગયા હવે એમને કેમ કીધું આવું થવાનું છે બસ એ જ એમને દેખાડ્યું મહાવીરના પ્રશંસક મહાવીરના વિરોધી બને ત્યારે મહાવીર નું રૂપ બીજું બતાવવામાં આવે ત્યારે આજે કોઈ એમ કે શ્વેતાંબર કે અમારા તો મહાવીર આવા છે દિગંબર મારા કેવા હોવા જોઈએ આ તો મો વાળા છે સર્વ ક્ષેત્રે અને સર્વ મહાન પુરુષો આગળ થતું જ છે મહાન પુરુષો જેમ જેમ છે તેમ ખુલાસો કરી શકતા હોય છે પણ એ કઈ કોઈ પણ વ્યક્તિને સુધારી ના શકે પ્રશ્ન પૂછો તો શું આપે ભગવાન મહાવીર પણ ગોસાલકને સમજાવવામાં ફેલ ગયા રામ પણ રાવણને સમજાવવામાં ફેલ ગયા અને કૃષ્ણ પણ દુર્યોધનને સમજાવવા પ્રયત્ન બધા જ કરે એમ અમે કોઈ પૂછે તો જવાબ આપીએ પણ અમે કોઈના કંટ્રોલર નથી કોઈ પણ વ્યક્તિને જે આજે અમારો વિરોધ કરે છે અમે કંટ્રોલર છીએ અમારી પ્રશંસા કરે કંટ્રોલર છે અમને કોઈ પૂછે કે સ્વામી તમારી આરતી ઉતારવી જોઈએ તો અમે કહી ના ઉતારીએ કોઈના ઘરમાં બેઠા છે તો આરતી ઉભા શું કરીએ એટલે એક પટ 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 જો અમને સાંજે આરતી ઉતારે અમે અમે ક્યારે કીધું છે એટલે દરેકના પોતપોતાના પ્રયત્ન છતાંય સ્વતંત્રતા નથી એવું આપણે કહેવાનું આશરે પ્રયત્ન છતાં ના સુધારી શકે કારણ કે એવું હિસાબ બધાની બધા જો જે લોકો આપણે બધા માનો કે આપણે અજ્ઞાની હોઈએ અથવા તો આપણી પાસે સંપૂર્ણ જ્ઞાન ખુલ્લું ના થઈ ગયું હોય અને આપણે માનીએ કે આપણે પ્રયત્ન દશામાં છીએ એવું માનીએ છીએ કે આપણી અજ્ઞાનતા છે કુદરત કહે છે કોઈ આ દુનિયામાં પ્રયત્ન થવા વાળું હોઈ શકે જ નહીં કારણ કે મારા સંજોગો છે શરીર પણ મારું છે શ્વાસ મારો હવાએ મારી ખોરાક મારો છે અને સંજોગો હું જ આપું છું એને તો ખબર નથી કયા કર્મો કર્યા છે માટે એની ફ્રીડમ છે એ પ્રશ્ન આવતો નથી એ માને કે ભાવનો પ્રયત્ન છે ને ભાવનો પ્રયત્ન એ તો ખાલી રિઝલ્ટ આપનારો છે ખાલી રિઝલ્ટ આપનારો એટલા માટે કે આ જે બધી ક્રિયા કરે છે એમાં કુદરત જે કરાવડાવે છે એમાં કોઈ વ્યક્તિ કરતા ને માની છે નહીં માને કે ના ભાવનો કરતા છે કે નહીં ભાવ તો દેખાતો નથી દેખાય કે ના દેખાય એટલે જગતના લોકો જે દેખાય છે એની વાત કરે છે ભાવની તો કોઈ વાત કરી શકે નહીં ભાવની વાત કોણ કરી શકે કે આવો રાખવો જોઈએ જેમ દાદા ભગવાન કે શુદ્ધાત્મામાં રહેવું જોઈએ કોઈને નિર્દોષ દોષી જોવા જોઈએ નહીં પણ આપણે જોઈએ તો દાદા ભગવાન આપણી બહાર કેમ જોવો છો તમારી મરજી મારું કામ તો તમને દ્રષ્ટિ આપવાનું છે ઉપયોગ કરો ના કરો તમે જવા છો સ્વતંત્ર છો ભગવાન માં એટલે કીધું કે
કે તમારે જૂઠું ના બોલવું જોઈએ, કે જો બધાય કે આપણે બધાય નહીં અને આપણે આશા નથી બોલી તો મારું શું કરે આપણે આપણે ના આપણે વાત નહીં કરતું એટલે આપણે કહેવાનો મતલબ શું હતો કે આ વિજ્ઞાન જો સમજાશે તો ના ગેર હશે ને તારા આ રિલેટિવ સત્ય અને સનાતન સત્ય એક ગુરુ થઈ જશે જ્ઞાની પુરુષે પણ જોખી ના પાડે છે કે તમે બીજને તો જોશો જ નહીં ફળ આવે છે તે વખતે તમારી દ્રષ્ટિ શું છે દેટ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ લાખો લોકોની હિંસા કરશો કોઈ તકલીફ નથી તમારી દ્રષ્ટિ શું છે હું શુદ્ધાત્મા છું ન કરતા છું તમે જવાબદાર નથી ક્યારે કર્યું તું નો ઇમ્પોર્ટન્ટ પરિણામ વખતે દ્રષ્ટિ એ ઇમ્પોર્ટન્ટ છે કર્યું એ ઇમ્પોર્ટન્ટ નથી એવું તો ફરક રહેશે પણ એના માટે તમે જવાબદારી ક્યાં થશો કરતા થશો તો કેતા એટલે પ્રશ્ન ગઈકાલનો નથી આજનો છે આજે મારી દ્રષ્ટિ શું છે દેટ ઇઝ માય પુષણ ગઈકાલે શું હતી એ મારો વિષય નથી આજે મારી દ્રષ્ટિ શું છે લાખો લોકોની હિંસા કરું છું મારી દ્રષ્ટિ શું છે જો મન વચન ગાયથી હું કેવું ક્યારે બંધાયું કેવી રીતે બંધાયું એ ઇમ્પોર્ટન્ટ નથી આજે ઈચ્છા કે નહીં જીવતું કે જીવતું છે તો જવાબદાર છે અને જીવતું નથી જવાબદાર આજે હું બીજ રોપું છું કે નથી રોપતો ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ બસ એ જ ઇમ્પોર્ટન્ટ ચલો જય સચ્ચિદાનંદ હે અંતર્યામી પરમાત્મા હે અંતર્યામી પરમાત્મા આપ દરેક જીવ માત્રમાં વિરાજમાન છો આપ દરેક જીવ માત્રમાં વિરાજમાન છો તેમજ મારામાં પણ વિરાજેલા છો તેમજ મારામાં પણ વિરાજેલા છો આપનું સ્વરૂપ આપનું સ્વરૂપ એ જ મારું સ્વરૂપ છે એ જ મારું સ્વરૂપ છે મારું સ્વરૂપ મારું સ્વરૂપ શુદ્ધાત્મા છે શુદ્ધાત્મા છે હે શુદ્ધાત્મા ભગવાન હે શુદ્ધાત્મા ભગવાન હું આપને અભેદ ભાવે હું આપને અભેદ ભાવે અત્યંત ભક્તિપૂર્વક અત્યંત ભક્તિપૂર્વક નમસ્કાર કરું છું નમસ્કાર કરું છું અજ્ઞાનતાએ કરીને અજ્ઞાનતાએ કરીને અજાગૃતિએ કરીને અજાગૃતિએ કરીને મારાથી જે કંઈ પણ દોષો થયા છે મારાથી જે કંઈ પણ દોષો થયા છે અને થાય છે અને થાય છે સર્વ દોષો ને આપની સમક્ષ જાહેર કરું છું તેનો હૃદયપૂર્વક ખૂબ પસ્તાવો કરું છું અને આપની પાસે ક્ષમા પ્રાર્થું છું હે પ્રભુ હે પ્રભુ મને ક્ષમા કરો ક્ષમા કરો ક્ષમા કરો મને ક્ષમા કરો ક્ષમા કરો ક્ષમા કરો અરે ફરીથી આ વાત દોષો અને ફરીથી આ વાત દોષો ક્યારે પણ ન કરું ક્યારે પણ ન કરું એવી આપ મને સતી આપો એવી આપ મને સતી આપો હે શુદ્ધાત્મા ભગવાન હે શુદ્ધાત્મા ભગવાન આપ એવી કૃપા કરો કે આપ એવી કૃપા કરો અમને ભેદભાવ છૂટી જાય અમને ભેદભાવ છૂટી જાય અને અભેદ સ્વરૂપ પ્રાપ્ત થાય અને અભેદ સ્વરૂપ પ્રાપ્ત થાય અમે તમારામાં અમે તમારામાં અભેદ સ્વરૂપે અભેદ સ્વરૂપે તન્મયાકાર રહીએ તન્મયાકાર રહીએ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ